यमुना तीर वनचारी हरे कृष्ण कृष्ण। ઓકે, તો સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુ તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ 33મી બેચ, પહેલો અધ્યાય લેવલ 1. ની શરૂઆત કરતા પહેલા આપણે કઈ રીતના આ કાર્યક્રમની રૂપરેખા છે, કઈ રીતના કાર્યક્રમ રન કરશે આપણે જોઈ લઈએ. તમારા બધાના માઇક પ્લીઝ તમે મ્યુટ કરી દેજો. બેકગ્રાઉન્ડ યસ, કપિલ રાયજી તમારું માઇક ચાલુ છે. ઓકે, તો અભ્યાસક્રમનો પરિચય ઉપર આગળ વધીશું. તો અભ્યાસક્રમ તમને બધાને ખબર છે, ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી આ અભ્યાસક્રમ છે પ્રસારિત કરવામાં આવી રહ્યું છે. અને શિલ પ્રભુપાદ ભક્તિવેદાંત સ્વામી શિલ પ્રભુપાદ ની ભગવદ ગીતા યથારૂપ ને અનુલક્ષીને આ કોર્સ છે એ ડિઝાઇન કરવામાં આવ્યો છે. અને આ આપણું જે મંદિર છે એ તમને બધાને સામે એડ્રેસ વિઝિબલ હશે. શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર, કોકોનટ ગાર્ડન રોડ, ટોલગેટ, કાદરી, બેંગ્લોર, કર્ણાટકમાં સ્થિત છે. જેના પ્રેસિડેન્ટ હિઝ ગ્રેસ મહેશદાસ પ્રભુજી છે, જે આઈઆઈટી કાનપુર એલ્યુમની છે અને ઇન્ફોસિસ જેવી મલ્ટીનેશનલ કંપનીના એક્સ એમ્પ્લોય પણ રહી ચૂક્યા છે. હરે કૃષ્ણ. ઓકે, તો આ કોર્સ નું ઇન્ટ્રોડક્શન આપણે જોતા હતા, જેમાં આ રોજ 1 કલાકનો વર્ગ રહેશે. સવારે 8 થી 9 નો સમય રહેશે. એક દિવસ એક અધ્યાય અને કન્ટિન્યુઅસ 18 અધ્યાય 18 દિવસનો ફ્લો રહેશે. દરેક ક્લાસ પૂરા થઈએ તમે પ્રશ્ન પૂછી શકશો, જેના જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને પછી તમારે રોજે રોજની ક્વિઝ આપવાની રહેશે. જે લોકો જૂના પાર્ટિસિપન્ટ છે એને ખબર છે, બરાબર. અને ગંભીર અભ્યાસક્રમ જેને કરવું હોય, ખરેખર જેને ભગવદ ગીતા સમજવું હોય, જેને ડીપ સ્ટડી કરવું હોય, અને જરૂરથી પુસ્તક છે વસાવી લેવું, બરાબર. હાર્ડ કોપી શરૂઆતમાં ના લઈ શકો તો તમારી સામે એક લિંક છે જ્યાં તમને ઈ બુક અવેલેબલ છે. એના ઉપર ક્લિક કરશો, બરાબર, તો તમને ઈ બુક અવેલેબલ થશે. અને હાર્ડ કોપી પરચેસ કરવી હોય તો એના માટેની લિંક છે, જે તમે અમારા ઇસ્કોન મેંગલુરુ ટેમ્પલ થી મંગાવી શકશો. તમારે ઘરે પહોંચી જશે બુક. તો ભગવદ ગીતા યથારૂપ જરૂરથી તમે બધા પરચેસ કરો. અને આગળ વોટ્સએપના નિયમો, બરાબર, તમે બધાને ખબર છે કે આપણે બધાએ વોટ્સએપ ગ્રુપની અંદર તમે બધા જોઈન થયા છો. સાથે ઘણા બધા પાર્ટિસિપન્ટ હોય, બીજા બધા માતાજી હોય, બરાબર. તો એની જે પ્રાઇવેસી નું આપણે બધાએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમે બધા માત્ર ને માત્ર એડમિનને મેસેજ કરી શકો છો અને ટીચરને મેસેજ કરી શકો છો. તમે બીજા કોઈનો નંબર પર્સનલી લઈ અને મેસેજ કરી શકતા નથી. અને જો આવું કંઈ જાણવામાં આવશે તો તમને બ્લોક કરવામાં આવશે અને લીગલ કાર્યવાહી પણ કરવામાં આવશે. ટીચર અને એડમિનનો પરિચય જે ચોથો પોઈન્ટ છે. તો મારો પરિચય નાનો એવો આપી દઉં. મારું નામ ડોક્ટર જિગ્નેશ કોશિયા, બાય પ્રોફેશન એનોરેક્ટલ સર્જન છું. છેલ્લા 2 વર્ષથી શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ રાધા ગોવિંદજીની સેવા કરી રહ્યો છું અને પ્રયત્ન કરી રહ્યો છું તમારા બધાની સેવા કરવાનો. આપણી સાથે આપણા એડમિન જોડાયેલા છે, જિગ્નેશ દરબારજી, અમરીશજી, ડોક્ટર દીપ્તિજી કો હોસ્ટ અને એડમિનની સેવાઓ આપી રહ્યા છે. તો યસ, અમરીશજી, આપ તમારો પરિચય આપી શકો છો. હરે કૃષ્ણ સર્વને. મારું નામ અમરીશ પટેલ છે. હું તારાપુરથી બિલોંગ કરું છું. આણંદ જિલ્લાનું તારાપુર ગામ છે. હું મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે કામ કરું છું. છેલ્લા 1.5 વર્ષથી ઇસ્કોન મેંગલુરુ જે ઓનલાઈન ક્લાસીસ ચાલે છે એની જોડે જોડેલો છું. તમારી જેમ પહેલા જ હું લેવલ 1 માં જ જોઈન થયેલો, અર્લી મોર્નિંગ સવારના 6 વાગ્યાના ફર્સ્ટ ટાઈમ. તો એ રહેતે લેવલ 2, લેવલ 3 અપ ટુ લેવલ 4 સુધી આપણે અત્યારે ગયેલા છે અને કોસ્ટ એડમિનની સેવા આપી રહ્યા છીએ. તમને કોઈ પણ ક્વિઝમાં કે એની અંદર લોગિન થવામાં કે એમાં કોઈ પણ પ્રકારની અડચણ આવતી હોય કે કઈ તકલીફ પડતી હોય તો તમે ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકો છો. જે ગ્રુપની અંદર મેસેજ ડ્રોપ કરું છું એની અંદર મારો નંબર છે જ. આમ તો છતાંય ચેટ બોક્સમાં નંબર હું મારો આપી દઈશ. હરે કૃષ્ણ. જિગ્નેશ દરબારજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.
હરે કૃષ્ણ બધાને. મારું નામ જિગ્નેશ દરબાર છે. હું બાય પ્રોફેશન એન્જિનિયર છું અને સુરતમાં રહું છું. હું છેલ્લા એકાદ વર્ષથી ઇસ્કોન મેંગલુરુ તરફથી જે કોર્સ ચાલે છે એમાં એક્ટિવ છું. તો લેવલ 1 મેં મલ્ટિપલ ટાઈમ મતલબ જ્યારથી ચાલુ કર્યું તેનું કન્ટિન્યુ છે. લેવલ 2 2 વખત કર્યું છે મેં, અને લેવલ 4 માં અત્યારે હું કન્ટિન્યુ ચાલુ છે મારું. અને હું પણ કોસ્ટ એડમિનની સેવા આપું છું. તો ટેકનોલોજીકલ થોડું જ્ઞાન છે અને આધ્યાત્મિક જ્ઞાનની જરૂર છે, તો કન્ટિન્યુઅસ અહીંયા અમે રહીએ છીએ. તો તમને પણ આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધવા માટે કોઈ પણ ટેકનોલોજીકલ ઇસ્યુના લીધે તમે પાછળ રહી જતા હોય તો તમે હાથ પકડીને આગળ લાવવા માટે અમે અહીંયા છીએ. તો કોઈ પણ ટાઈમે તમે કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર પર હું વોટ્સઅપ ઝૂમ ચેટ બોક્સમાં મૂકી આપું. હરે કૃષ્ણ. હરે બોલ. ખૂબ સરસ. ડોક્ટર દીપ્તિ પંડ્યા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને. હું ડોક્ટર દીપ્તિ પંડ્યા બાય પ્રોફેશનલ ડોક્ટર છું અને જુનિયર ડોક્ટરોને ભણાવું છું. અને તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારું એડમિનમાં ગ્રુપ એડમિનમાં જ છે નામ, નંબર પણ એમાં છે જ તે. અને બનશે ત્યાં સુધી હું મારાથી પ્રયત્ન કરીશ કે તમારી સેવા કરી શકું, તમારા પ્રશ્નો સોલ્વ કરી શકું. ને હું ઇસ્કોન બેંગલુરુ સાથે 2 વર્ષથી જોડાયેલી છું અને હાલમાં ભક્તિ શાસ્ત્રી જે આપણો કોર્સ ચાલે છે એમાં પાર્ટિસિપેટ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમારા બધાનો પરિચય તમને મળી ગયો છે. તમને નંબર પણ મળી જશે ટીચરના, એડમિન, કો હોસ્ટના. તમે તમારા બધાનો પરિચય તમે ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો, જેમાં તમારું નામ, તમારો મોબાઈલ નંબર અને તમારું ગામ, તમે ક્યાંથી બિલોંગ કરો છો, તમે ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો, જેથી મને ખ્યાલ આવી શકે. તો પ્લીઝ તમે ચેટ બોક્સમાં તમારો પરિચય આપજો. હવે આ ક્લાસ તો ઘણા બધા સમયથી રન થઈ રહ્યો છે. આ 33મી બેચ છે. તમે વિચાર કરો, દર મહિને એક બેચ, એવી 33મી બેચ ચાલી રહી છે. ઓલમોસ્ટ 3 વર્ષથી આ કોર્સ છે ચાલી રહ્યો છે, જેમાં લેવલ 1 થી લઈને ભક્તિ શાસ્ત્રી લેવલ 1, 2, 3, 4 અને 5 સુધીના કોર્સિસ છે. બરાબર. અને બધા જ કોર્સ છે એ ફ્રી છે. બરાબર. અને બધા કોર્સિસ વર્ચ્યુઅલ માધ્યમથી આપણે ઝૂમ થી રન કરતા હોઈએ છીએ. બરાબર. તો જૂના પાર્ટિસિપેન્ટ નો જે એક્સપિરિયન્સ છે આપણે જાણીએ. તો કોઈ 2 પાર્ટિસિપેન્ટ શોર્ટમાં તમારો અનુભવ જણાવી શકો? હરે કૃષ્ણ. હેન્ડ રેસ કરો તો ખ્યાલ આવશે કે કોઈને પોતાનો અનુભવ શેર કરવો છે. હરે કૃષ્ણ પ્રભુજી. હા, કપિલ રાયજી, બોલો બોલો. હરે કૃષ્ણ. હું રિટાયર્ડ ઓએનજીસી એમ્પ્લોય છું અને Okay. ગાંધીનગર જિલ્લાના અડાલજ મુકામે રહું છું. હું હમ. છેલ્લા 2 મહિના થયા તમારા કોર્સમાં જોઈન્ટ થયેલો છું. અને મારો બાબો મોટો જે દિગ્નેશ ત્રિવેદી છે, લેવલ 2 ની અંદર આજની તારીખમાં એડ્રેસ છે, અને એને જ મને આનો ગાઈડન્સ કરી અને મેં ક્લાસ માટેનું એડજસ્ટ કર્યું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ, ખૂબ સરસ. બીજા કોઈને પોતાનો કઈ અનુભવ શેર કરવો હોય તો તમે તમારો અનુભવ શેર કરી શકો છો. થેન્ક યુ. દિવ્યાંગી માતાજી બાય પ્રોફેશન સીએ. યસ, થેન્ક યુ. કૌશિકા માતાજી, જયેશ ડોડિયાજી, મૌલી ઋતુરાજ જાદવજી. યસ, થેન્ક યુ. ઓકે, ચલો તો આપણે આગળ વધીશું. ઝૂમ ક્લાસના નિયમો તમને બધાને ખબર છે. વિડીયો ઓન રાખો તો બેટર છે, પણ ઓન રાખો તો યોગ્ય પોશાક અને યોગ્ય પોઝિશનમાં તમે હોય એ બેટર છે. સુતા સુતા ક્લાસ એટેન્ડ ના કરવો જોઈએ અને આપણા ભારતીય પોશાકમાં હોય એ ખૂબ જરૂરી છે. બરાબર. હવે તમને બધાને એમ થાય કે આ ક્લાસ છે તો અમને કંઈક ક્વેશ્ચન થશે ભગવદ ગીતાને લગતા, અમારા જીવનને લગતા. તમારા જીવનને લગતા પ્રશ્નો પણ ભગવદ ગીતામાંથી જવાબ મળે છે, તમને બધાને ખબર છે. તમે પણ પ્રશ્ન પૂછી શકશો. તો સૌ પ્રથમ તો તમે આ ક્લાસ પૂરો થાય તમે હાથ ઊંચો કરી, ડિજિટલ હેન્ડ આવે છે, તમને ખબર છે ને, ઝૂમમાં નીચે ડિજિટલ હેન્ડ ક્લિક કરશો તો તમે ત્યાં પ્રશ્ન પૂછી શકશો, અથવા ચેટ બોક્સમાં તમે ટાઈપ કરી શકો છો. બરાબર. અથવા તો તમે ડાયરેક્ટ મને કોલ કરીને, મેસેજ કરીને, અથવા તો એડમિન, કો હોસ્ટ, બરાબર, એમને કોલ મેસેજ કરીને પ્રશ્ન પૂછી શકો છો. એના સિવાય આપણું એક ચેટ સપોર્ટ સિસ્ટમ છે કે જે સવારે 6 થી રાતના 12 વાગ્યા સુધી કાર્યરત છે. બરાબર. જેનું ઈમેલ આઈડી તમને આપેલું છે, જ્યાં તમે મેલ કરી શકો છો. વેબસાઇટ આપણી છે, ત્યાં પણ તમે મેલ કરી શકો છો. અને છેલ્લે કઈ પણ કામ ના કરે તો આપણા પ્રેસિડેન્ટ છે મનીષદાસ પ્રભુજીનો તમે ડાયરેક્ટલી મેલ ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. જનરલી અહીં જરૂર નહીં પડે. જનરલી 1 અને 2 પહેલા જે છે ત્યાં બધું તમારા પ્રશ્નોના જવાબ છે ઓલમોસ્ટ કવર થઈ જશે. તો બિલકુલ બેફિકર રહેજો.
અને ડોનેશન અને સ્પામ માટેની ચેતવણી છે. આટલો મોટો જ્ઞાન યજ્ઞ ચાલતો હોય તો ઇટ્સ ઓકે, ડોનેશનની જરૂર પડતી હોય છે, પણ આ કોર્સ છે, ફ્રી છે, તમે બિંદાસ રહેજો. પણ એટલા માટે આ મૂકેલું છે કે આવી બધી લિંક તમને ઘણી વખત પર્સનલી કોઈ શેર કરે, તમને SMS મોકલે, તમને વોટ્સએપમાં મોકલે, તમને મેસેન્જર, ઇન્સ્ટાગ્રામ, કોઈ પણ જગ્યાએથી તમને ડોનેશન માટેની અપીલ જ્યારે આવે છે, તો તમે યાદ રાખો કે અમે કોઈ દિવસ કોઈને પર્સનલી ડોનેશન માટે અમે કોન્ટેક્ટ કરતા નથી. કોલ માટે પણ નહીં, મેસેજથી પણ નહીં, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, બરાબર, કોઈ પણ મીડિયાથી અમે ડોનેશન માટે કોન્ટેક્ટ કોઈનું કરતા નથી. જો તમને કોઈ આવો કોન્ટેક્ટ કરે તો તમે એનાથી બચીને રહેજો, કારણ કે વિશ્વવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે. આખા વર્લ્ડની અંદર સૌથી મોટો લાર્જેસ્ટ ભગવદ્ ગીતાનો કોર્સ છે, તો તમને બધાને ખબર છે હેકર્સની નજર આના ઉપર રહેવાની છે. બરાબર છે, તો પ્લીઝ તમે ધ્યાન રાખજો, અને એવું કઈ લાગે તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. બરાબર. બાકી તમારે કોઈ ડોનેશન આપવું હોય તો પ્રોપર બેંક ડિટેલ આપેલી છે 1 અને 2. બરાબર, 2 બેંકની ડિટેલ છે. તમારે જ્યારે પણ જોઈતી હોય ત્યારે તમને અહીંથી મળી જશે. બરાબર. હવે આપણી વેબસાઇટ છે, બરાબર, ઓફિશિયલ વેબસાઇટ છે, એના ઉપર જઈ અને તમે અમારા કાર્યક્રમની રૂપરેખાઓ, કયા કયા કોર્સિસ ચાલુ છે, એ બધું તમે જોઈ શકશો. બરાબર. અને આપણી યુટ્યુબ ચેનલ છે, જરૂરથી તમે બધા સબસ્ક્રાઇબ કરજો, કે જ્યાં તમને આ બધા જ વિડીયો છે એ ઓફલાઈન જોવા મળશે, બધા જ ક્લાસ. અને આના સિવાયના બીજા બધા ક્લાસ અલગ અલગ લેંગ્વેજમાં છે. તમારે હિન્દીમાં સાંભળવા હોય, ઇંગ્લિશમાં સાંભળવા હોય, તમારે ભાગવતમ સાંભળવું હોય, ચૈતન્ય ચરિતામૃત સાંભળવું હોય, બરાબર, એના સિવાયના રૂટીન બહુ બધા ક્લાસ હોય છે જે તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળશે. બરાબર. એના સિવાય આપણું ફેસબુક પેજ છે, જે આવનારા જે ફેસ્ટિવલ હોય, આવનારી જે યાત્રાઓ હોય, બરાબર, એમના વિશે ત્યાં અપડેટ કરવામાં આવતું હોય છે. તો તમે ફેસબુક પેજને લાઈક કરજો. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે દૈનિક ક્વિઝ. તમે બધા 18 દિવસ માટે કોર્સ માટે આવ્યા છો, તમારે રોજ ક્વિઝ આપવાની રહેશે. તમને કઈ રીતના ક્વિઝ આપવી, કઈ રીતના ક્વિઝ માટે રજીસ્ટ્રેશન કરાવવું, એ ખાસ તો જે નવા પાર્ટિસિપન્ટ છે જોડાઈ રહેજો. આપણે આ સેશનના અંતે તમને આપણા એડમિન છે એ ડેમો આપશે, બરાબર, સમજાવશે. તો ક્વિઝ આપવાની છે. અને હવે આની આપણે શરૂઆત કરશું અજ્ઞાન યજ્ઞની એક નાના એવા સંકલ્પ સાથે. કારણ કે જો દ્રઢ સંકલ્પ વગર કોઈ પણ યજ્ઞમાં, કોઈ પણ કામની અંદર, અને ઇવન ભૌતિક જગતના કોઈ પણ કામની અંદર પણ સ્થિર ના રહી શકે. તમારે જોબ કરવી હોય તો એમાં પણ તમારે સંકલ્પ કરવો પડે કે ના, હું સવારે 8 વાગે ઉઠી જ જઈશ ને મારે 9 વાગે જોબ ઉપર પહોંચવાનું જ છે. પછી ગવર્મેન્ટ જોબ હોય કે બિઝનેસ હોય, વોટ એવર, સંકલ્પ છે ખૂબ મહત્વનો છે. તો મારી સાથે એક એડમિન, બરાબર, એ અનમ્યુટ થાય અને હું બોલું છું, તમે રિપીટ કરો, ને બાકી બધા પાર્ટિસિપન્ટ છે તમે તમારી જગ્યાએ બેઠા બેઠા સંકલ્પ લો, બરાબર ને, મ્યુટ રાખીને. તો યસ, અમરીશજી, આપ અનમ્યુટ કરશો? હા પ્રભુ. ઓકે, તો સંકલ્પ લઈએ. તમે બધા પણ સાથે સાથે સંકલ્પ લેજો, તમારું માઇક બંધ રાખીને. ઓકે. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. હવે આપણે બધા 3 વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું, 2 હાથ ઊંચા કરીને. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. તમને બધાને એમ થાય કે આવું બધું કરવાની જગ્યાએ ડાયરેક્ટ ક્લાસ કેમ ચાલુ નથી કરતા? ઘણા બધાને ઉતાવળ હોય, પણ જેમ જેમ ભગવદ્ ગીતા સમજશો, આગળ 9મા અધ્યાયના 14મા શ્લોકમાં આવશો, ત્યારે તમને ખબર પડશે કે સંકલ્પ લેવાનું ભગવાન પોતે કહે છે. તો આપણે ભગવદ્ ગીતાને ફોલો કરીને જ આ બધું કરીએ છીએ. તમે બિલકુલ ચિંતા નહીં કરતા, આમાં કઈ ભગવદ્ ગીતાની બહાર નથી. જો ભગવદ્ ગીતા સમજવી પણ એને પ્રેક્ટિકલી લાઈફમાં ઉતારવી ને, એ મહત્વનું છે, જે તમને અહીંથી શીખડાવવામાં આવશે. બરાબર છે. હવે અહીંયા બીજા અમુક સામાન્ય પ્રશ્નો છે, તમને પ્રશ્ન પૂછવાની છૂટ છે, જે આપણે વાત થઈ ગઈ છે. એના સિવાયના બુક્સ તમે પરચેસ કરી શકો છો, તમને લિંક આપવામાં આવશે.
બરાબર. એના સિવાય આ જયારે 18 દિવસનો કોર્સ પૂરો થાય તો તમને એક આવું સરસ મજાનું સર્ટિફિકેટ એલોટ કરવામાં આવશે. આપણી પાસે બહુ બધા બીજા સર્ટિફિકેટ હોય તો એક આવું સર્ટિફિકેટ પણ આપણે લેવું જોઈએ. આધ્યાત્મિક સર્ટિફિકેટ છે, અચીવમેન્ટ છે. બરાબર. અને આ એક્ઝામનું જે સ્તર છે એ બહુ ઈઝી છે. તમે રિપીટેડલી ટ્રાયલ આપી શકશો. એક વખત એવું લાગે કે 80% સ્કોર નથી થતો, બીજી વખત. અને ABCD આવી રીતના જ હોય છે. પ્રશ્નના જવાબ કઈ રીતના કોણ બનેગા કરોડપતિની જેમ જ ABCD. બરાબર છે, એ રીતના હોય છે. તમને એમ થાય કે ઇન્ટરનેટ, ઝૂમ આ બધું અમને આવડતું નથી. બરાબર. તો તમને હમણાં વાત કરીએ એમ આપણી સાથે જિગ્નેશ દરબારજી છે, આપણા પોસ્ટ વોલેન્ટિયર સેવા આપી રહ્યા છે. એ તમને બધું ગાઈડ કરશે. તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. તમને એમ થાય કે મેં કોઈ દિવસ ભગવદ્ ગીતા ખોલી જ નથી, તો શું આ કોર્સ મારા માટે છે? યસ, એક્ઝેક્ટલી. લેવલ 1 નો કોર્સ એના માટે છે જેને ક્યારેય ભગવદ્ ગીતા ઓપન નથી કરી. એકદમ બેઝિક કોર્સ છે. બરાબર. એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. અને તમને એવું લાગે કે આ કોર્સ હું વચ્ચેથી છોડી શકું છું, તમે ગમે ત્યારે છોડી શકો છો. તમે સ્વતંત્ર છો, ચિંતા નહીં કરતા. બરાબર. કઈ પણ પ્રશ્ન હોય તો તમે મેસેજ કરી શકો છો. હાજરીનો કોઈ માપદંડ નથી. જો રેગ્યુલર તમે એટેન્ડ કરો તો ખૂબ સારું, કારણ કે લાઈવ જે એટેન્ડ કરે છે એ બધાને ખબર છે કે લાઈવ નો શું ફાયદો છે, કારણ કે એમાં પ્રશ્ન પૂછી શકાય છે. બાકી વિડીયો તમે જે વોટ્સએપ ગ્રુપમાં છો એમાં વિડીયો તમને મળી જશે. ઓફલાઈન વિડીયો પણ તમે આ જોઈ શકશો. અત્યારે આપણે યુટ્યુબ ઉપર લાઈવ છીએ. બરાબર. અને ઘણા બધાને એમ થાય કે શ્લોકો યાદ રાખવા હું માંગુ છું, તો યસ, પેરેલલ બીજા બધા આપણા ક્લાસીસ ચાલે છે. ભક્તિ વૃક્ષા ચાલુ છે. બરાબર. કે જ્યાં તમને શ્લોકો યાદ રાખવા માટે બરાબર સમજાવવામાં આવશે, શીખવવામાં આવશે. તમને બધાને એમ થાય કે ભગવદ્ ગીતા વાંચીએ તો ઇસ્કોન સાથે કોર્સમાં જોડાય તો બહુ બધા પ્રતિબંધો આવશે. આ કરવાનું, તે નહીં કરવાનું, આ કરવાનું, તે નહીં કરવાનું. ખરેખર એવું કઈ છે નહીં. આ કોર્સની અંદર હાજરી બરાબર એ ખૂબ મહત્વની છે. બાકી બીજા કોઈ નિયમો તમારે પાલન કરવાના નથી. હવે આપણે જાણીએ કે આપણે આ જે કોર્સ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ એ એસી ભક્તિવેદાંત સ્વામી શીલ પ્રભુપાદના ઉપદેશોને આધારિત છે. બરાબર. અને જે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ મેંગલુરુ થી પ્રસારિત કરવામાં આવે છે. જે કોર્સનું નામ છે ભગવદ્ ગીતા 18 દિવસમાં 18 અધ્યાય, જેના સંસ્થાપક આચાર્ય એસી ભક્તિવેદાંત સ્વામી શીલ પ્રભુપાદ. તો આ ભગવદ્ ગીતાની શરૂઆત કરતા પહેલા એનું મહાત્મય શું છે એ જાણી. જો આપણે કઈ પણ વસ્તુ લેવા જતા હોય, બરાબર, એમેઝોન માંથી કઈ પણ પરચેસ કરીએ તો આપણે તરત જોઈએ કે ભાઈ કેટલા સ્ટાર રેટિંગ છે. 1, 2, 3, 4, 5 સ્ટાર રેટિંગ હોય તો આપણે પરચેસ કરીએ. અરે આપણે તો સામાન્ય કહેવાય કે પનીર લેવા જાય, માખણ લેવા જાય, બટર લેવા જાય ને તો પૂછે અમૂલનું છે ને તો આપજે ભાઈ. સેમ 18 દિવસ તમે સવારનો 8 થી 9 નો મહામૂલો સમય આપવાના છો, તો ખરેખર આ વર્થ તો છે ને, ઓથેન્ટિક પરંપરામાં તો આવે છે ને. તો એ સમજાવવા માટે આદિ શંકરાચાર્ય પોતે પોતાના શબ્દોમાં અહીંયા ગીતાજીનું મહાત્મ્ય સમજાવે છે. શું કહે છે? ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપનોતિ ભય શોકાદિવર્જિત. ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને નિયમોનું પાલન કરે, ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે, તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. જો ધ્યાનથી વાંચવું અને નિયમોનું પાલન કરવું એટલે કે જીવનમાં ઉતારવું, તો એ ભય અને ચિંતામાંથી મુક્ત થઈ જાય. આપણે તો સવારથી લઈને સાંજ સુધી સતત ભય અને ચિંતામાં જ છીએ. બરાબર. ભૌતિક ચિંતાઓ, સતત ભય. આગળ કે છે કે જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે, જો આ કોર્સમાં તમે આવ્યા તો તમારી પાસે એક હાર્ડ કોપી હોય એ બહુ જરૂરી છે ભગવદ્ ગીતાની. અને બાજુમાં એક નોટ અને પેન રાખવાની. કઈ પણ ના સમજાય, કઈ પણ શંકા હોય તો તરત એ પોઈન્ટ છે એ ત્યાં બરાબર નોટ કરી લેવાનો. અને ક્લાસ બરાબર સેશન પૂરું થઈએ તમે પ્રશ્ન પૂછી શકશો. અને સિસ્ટેમિક સ્ટડી કરવાનું. સરસ આપણે કેમ ભણતા હોય સ્ટડી કરતા હોય એ જ રીતના ભગવદ્ ગીતાને સ્ટડી કરવું જરૂરી છે. ત્યારે ભગવદ્ ગીતા સમજાશે. બરાબર. તો નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા જે વાંચે છે એ ભગવાનની કૃપાથી ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામોને અસર કરશે. કેટલી મોટી ગેરંટી આપે છે. કદાચ ભૂતકાળમાં ગમે એટલા મોટા પાપ કર્મો કર્યા હોય ને, ખાલી ભગવદ્ ગીતા બરાબર સમજાઈ જાય ને, બધા પાપ કર્મોના ફળો છે બળીને ભસ્મ થઈ જાય છે. હવે કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરે છે. આપણે બધા કરીએ ને સવારે સ્નાન કરીને, બરાબર. અને મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે. પરંતુ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એક વખત સ્નાન કરે, જળમાં સ્નાન કરવાનો આટલો ફાયદો છે, પણ ભગવદ્ ગીતામાં એક વખત કોઈ સ્નાન કરે તો એ ખરેખર ઘણા બધા ભગવદ્ ગીતામાં વારંવાર ડૂબકી લગાવેલા છે. અમરીશ પ્રભુ છે, દીપ્તિ પંડ્યાજી છે, જિગ્નેશ દરબારજી છે, અલ્પા વિક્રમ ગોરજી છે, બાપુ શ્રી અમરસિંહજી બેલાજી છે,
ચિરાગ પાઠકજી, દર્શના ભટ્ટજી છે, ગીતા સથવારાજી છે, બરાબર, હિરલ પાઠકજી, જયેશ ડોડિયાજી, કપિલ રાયજી, કૌશિકાજી, લલિત કુમાર વેદ પ્રભુ, આ ઘણા બધા પાર્ટિસિપન્ટ છે જે આમાં વારંવાર ડૂબકી લગાવી ચુક્યા છે. તો એ બધાને ખબર છે ખરેખર જીવનમાં શું પરિવર્તન આવે છે. તો જો કોઈ આ ભગવદ્ ગીતાના જ્ઞાનમાં એક વખત પણ ડૂબકી મારે તો ભૌતિક જીવનની જે મલિનતા છે ને એમાંથી મુક્ત થઈ જાય છે. ગીતા સુગીતા કર્તવ્ય કિમ મન્યો શાસ્ત્ર વિસ્તરય સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્વિની સુતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. તમને એમ થાય કે બીજા બધા વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી, આવું કેમ? ખરેખર આપણી પાસે એક તો વાંચવાનો સમય નથી. 4 વેદો, 18 પુરાણો, 108 ઉપનિષદો, પછી શ્રુતિ, સ્મૃતિ, ઇતિહાસ, બરાબર, સંહિતા. તો આ વાંચવાનો આપણી પાસે સમય પણ નથી, આપણી બુદ્ધિ પણ નથી, અને આપણી પાસે એટલું આયુષ્ય પણ નથી. તો અહીંયા આદિ શંકરાચાર્ય જેમ કે છે કે ભગવદ્ ગીતા છે એ તમામ વૈદિક ગ્રંથોનો સાર છે, બરાબર, અને એ ભગવાન દ્વારા બરાબર પ્રવચિત છે, ભગવાનના મુખમાંથી નીકળેલી ભગવદ્ ગીતા છે. એટલા માટે એક જ પુસ્તક છે ભગવદ્ ગીતા છે, પૂરતું છે મનુષ્ય જીવનના ઉદ્દેશ્યને સમજવા માટે. આગળ કે છે કે જે ગંગાનું પાણી પીવે છે મુક્તિને પ્રાપ્ત કરે છે. તમને બધાને ખબર છે કે આપણે હરિદ્વાર જઈએ, વારંવાર ડૂબકી લગાવીએ, ત્યાંથી એક બરાબર ને કેન ભરીને ઘરે રાખ્યું હોય, બરાબર, બધું પવિત્ર કરવા માટે. કોઈનું મૃત્યુ થાય તો એના મુખમાં 1 ચમચી ગંગાજળ મૂકતા હોય. શું કામ? આપણે વિશ્વાસ છે કે ગંગાજી ખૂબ પવિત્ર છે અને ખરેખર છે, મુક્તિ પ્રાપ્ત કરાવે છે. પણ તમે વિચાર કરો કે એ ગંગાજી, આપણે ઇતિહાસમાં આપણે ક્યારેક જઈશું કે ગંગાજી એ પગના વામનદેવ જે છે, ભગવાન વિષ્ણુના જે વિસ્તાર છે, વામનદેવ છે, એમના અંગૂઠામાંથી નીકળે છે ગંગાજી. શિવજી પોતાની જટામાં ધારણ કરે છે અને એક જટા છોડે અને એ જે આવે છે એ અત્યારે હરકી પેઢી આપણે હરિદ્વાર જાય છે, એ ગંગાજી શિવજીની એક જટામાંથી આવે છે. તો તમે વિચાર કરો કે વામનદેવજી, બરાબર, વિષ્ણુજીના અંગૂઠામાંથી નીકળતી ગંગા આટલી પવિત્ર હોય તો એ જ શ્રી કૃષ્ણના મુખમાંથી, વિષ્ણુજીના મુખમાંથી નીકળતી ભગવદ્ ગીતા કેટલી પવિત્ર હશે, બરાબર છે. તો આપણે બધાએ આ અમૃત છે પીવું જોઈએ, અને આ મહાભારતનું અમૃત છે અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. ગીતોપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે અને ગાય જેવી છે. અહીંયા એક એનાલોજી સમજાવે છે, ઉદાહરણથી સમજાવે છે કે ભગવદ્ ગીતા કેવી છે, ગાય જેવી છે. અને ગ્વાલ બાલા તરીકે કોણ? તો કે કૃષ્ણ છે, ગોવાળિયા બન્યા છે. અને ભગવાન કૃષ્ણ ગાયને દોવે છે, ભગવદ્ ગીતા રૂપી ગાયને દોવે છે, અને સામે અર્જુનજીને ઉભા રાખ્યા છે, બરાબર. તમને ખબર છે કે ગાયનું, જે લોકોની ઘરે ગાય હશે અથવા જોયું હશે અને ખ્યાલ હશે, ગાયને દોયું હોય તેનું વાછરડું સામે રાખવું પડે. વાછરડું સામે રાખે તો ગાય છે એ જાજુ દૂધ આપે અને શાંતિથી દૂધ આપે. એ રીતના એ દૂધ આપણે બધા પીનારા, બરાબર, શુદ્ધ ભગવાનના ભક્તો. અને આગળ શંકરાચાર્ય કહે છે કે આજના યુગમાં એક શાસ્ત્ર ભગવદ્ ગીતા, એક ભગવાન, ભગવાન શ્રી કૃષ્ણ, અને એક ધર્મ, સનાતન ધર્મ, એક જ વલણ માટે બધા ખૂબ આતુર છે. તે સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ. આદિ શંકરાચાર્યજી કહે છે જે ભગવદ્ ગીતા છે, સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન, દેવકી પુત્ર કૃષ્ણ, એક જ મંત્ર, એક જ પ્રાર્થના. હવે આપણે શીલ પ્રભુપાદજીની ભગવદ્ ગીતાને ફોલો કરવાના છીએ. થોડા એના પરિચય વિશે જાણી લઈએ તો શીલ પ્રભુપાદજી નાનપણથી ભગવાનના અનન્ય ભક્ત, બરાબર, નાના એવા હતા શીલ પ્રભુપાદજી, અને એમના પિતા ગોરમોહન ડેને કહે છે કે ભાઈ મને રથ બનાવી આપો. આપણે બધા નાના હોય તો શું કહે પપ્પાને? મને ગન લઈ આવી આપો, મને આ લઈ આવી આપો, મને તે, રમકડા માંગીએ. જ્યારે શીલ પ્રભુપાદજી એમ કહે છે કે મને રથ બનાવી આપો. જગન્નાથજીનો રથ એને બનાવીને આપે છે અને શેરીઓમાં રથયાત્રા કાઢે છે, બરાબર છે. અને કોને ખબર કે એ જ શીલ પ્રભુપાદજી જયારે મોટા થશે અને આખા વિશ્વમાં જગન્નાથજીની રથયાત્રાઓ નીકળશે. તમને બધાને ખબર છે કે પહેલા રથયાત્રા ખાલી જગન્નાથપુરીમાં નીકળતી, અને હવે એ રથયાત્રા છે આખા વિશ્વમાં નીકળે છે. ઇસ્કોનના ભક્તો છે આખા વિશ્વની અંદર જગન્નાથ યાત્રા કાઢે છે, અને તમારા સિટીમાં પણ આવતી હશે. શીલ પ્રભુપાદજીની કૃપા છે. જેમ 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 મોટા થાય છે, એમને એક મિત્ર છે, એમને કહે છે કે હાલને કોઈક સંત આવ્યા છે ને મળવા જઈએ, બરાબર, મળવા જાય છે. અને વચ્ચે જે બેઠા છે એમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી પ્રભુપાદ ઠાકુર મહારાજ બેઠા છે, તેને લાયન ગુરુ કહેવામાં આવે છે. એ સમયે એને 64 મઠોની સ્થાપના કરેલી અને 10,000 થી વધારે શિષ્યો દેશ અને વિદેશમાં. એ શીલ પ્રભુપાદજીને જોવે છે ને એમ કહે છે કે ભાઈ તમારું અંગ્રેજી બહુ સારું છે, તમારે વિદેશમાં જવું જોઈએ અને ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી રામ
ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશોનો પ્રચાર કરવો જોઈએ, ભગવદ્ ગીતા ભાગવતમનો પ્રચાર કરવો જોઈએ. તમારું ઇંગ્લિશ ખૂબ સારું છે, એમની પાસેથી દીક્ષા લે છે અને એક સમયે ભારતમાં ખૂબ પ્રયત્ન કરે છે. બરાબર, અહીંયા લીગ ઓફ ડિવોટીસ ની સ્થાપના કરે છે ઝાંસીમાં. પણ અહીંયા તો ભારતમાં બધાને એમ થાય કે ભાઈ હું તો ભગવદ્ ગીતા જાણું છું, મને તો ભગવદ્ ગીતા બહુ આવડે છે ને, તો ભારતમાં બહુ રિસ્પોન્સ નથી મળતો. બેક ટુ ગોડેડ નામના મેગેઝિનની શરૂઆત કરે છે. બરાબર, પછી 70 વર્ષે વિચારે છે કે નહીં, મારા ગુરુ મહારાજે મને કીધું હતું કે મારે વિદેશ જઈને પ્રચાર કરવો જોઈએ. તો ગુરુ મહારાજનો જે આદેશ છે એ લઈ અને અમેરિકા જાય છે. જલદૂત નામનું એક કાર્ગો શિપમાં બેસીને જાય છે. રસ્તામાં 2 હાર્ટ એટેક આવે છે, જીવલેણ હાર્ટ એટેક આવે છે, છતાંય અમેરિકા પહોંચે છે. ખિસ્સામાં માત્ર $8, એટલે એ સમયના 40-50 રૂપિયા જેવું થતું હતું. 50 રૂપિયા લઈને એ અમેરિકા જાય, બોસ્ટનમાં ઉતરે છે અને અમેરિકા જઈને ત્યાં એક ટોમ્સ ક્વીન સ્ક્વેર પાર્ક કરીને એક ગાર્ડન છે, ત્યાં રોજ બેસે ને રોજ 3 કલાક હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે સતત ભગવાનના નામનો જપ કરે છે. અને ધીમે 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 તમે જોવો અહીંયા આજુબાજુમાં બધા ગોઠવાતા જાય છે. ભગવાનના નામનો શબ્દ કાનમાં પડે છે તો એ જ ફોરેનર્સ, એ જ બધા વિદેશીઓ બધા આજુબાજુમાં ગોઠવાઈ જાય છે. અને ધીમે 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 બધા એટલા શુદ્ધ થાય છે, બધા ધોતી કુર્તો તિલક, બરાબર, અને ભગવાન કૃષ્ણના શુદ્ધ ભક્ત બને છે. બરાબર, અને આપણા વિશ્વમાં એ સમયે શ્રીલ પ્રભુપાદજી 108 મંદિરોની સ્થાપના કરેલી હતી, માત્ર ને માત્ર 10 વર્ષની અંદર. બરાબર, અત્યારે આપણા આખા વિશ્વની અંદર 700 થી વધારે મંદિરો છે. પાકિસ્તાન જેવા પાકિસ્તાનમાં 12 મંદિરો આવેલા છે. બરાબર, તો આ તમે જોવો છો તો અમેરિકાની અંદર પ્રભુપાદ પેલેસ કરી અને સરસ મજાનું બરાબર મંદિર છે. બરાબર, આવા ઘણા બધા મંદિર છે. બીજું યુકે ની અંદર ભક્તિવેદાંત મેનોર છે. બરાબર, આગળ જોઈએ તો યુક્રેનની અંદર જયારે ફેસ્ટિવલ ઉજવાય તો ત્યાં કોઈ કહેવાય ને કે હોલ રાખવામાં ના આવે, કારણ કે માણસો જેટલા હોય કે પોસિબલ નથી કે કોઈ હોલ કે કોઈ જ્ઞાતિની વાળી કે કોઈ સમાજમાં એ ફંક્શન પોસિબલ બને નહીં. મોટા મોટા પંડાલો રાખવામાં આવે અથવા તો આવી રીતના ઓપન જગ્યામાં ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે. યુક્રેનની અંદર રાધા કૃષ્ણજીના, શ્રી રામજીના વિશાળ સંખ્યામાં ભક્તો છે. ડર્બનની અંદર, આ આફ્રિકાની અંદર ખૂબ સુંદર મંદિર છે. અને તમને બધાને જાણીને ખૂબ આનંદ થશે કે આખા વિશ્વનું જે હેડક્વાર્ટર છે, ઇસ્કોનનું જે હેડક્વાર્ટર છે, એ આપણા માયાપુરમાં, એટલે કે ભારતની અંદર પશ્ચિમ બંગાળની અંદર આવેલું છે. આખા વિશ્વનું સૌથી મોટું મંદિર કૃષ્ણનું હોય તો એ વિશ્વનું સૌથી મોટું મંદિર. બીજા કોઈ મંદિરો આટલા મોટા છે જ નહીં, એવડું મોટું મંદિર છે એ માયાપુરમાં બનવા જઈ રહ્યું છે. હમણાં 2024-25 ની આસપાસ કમ્પ્લીટલી બરાબર એમનું કામ છે પૂરું થશે. અત્યારે લગભગ 80-90% કામ એનું પૂરું થઈ ગયું છે. બરાબર, તો હમણાં મેં વાત કરી એમ કે આ જે કોર્સ છે એની જે પ્રેરણાના જે સ્ત્રોત છે એ નામનિષ્ઠદાસ પ્રભુ, તમારી સામે એનો ફોટો છે કે જેની કૃપાના કારણે તમે બધા આ કોર્સનો લાભ ઉઠાવો છો. બરાબર, એમના ગુરુ મહારાજ છે જયપતાકા સ્વામીજી મહારાજ અને એમના ગુરુ મહારાજ છે એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ. તમને બધાને એમ થાય કે જાણીને શું કામ છે? અરે જાણવાની જરૂર પડશે, કારણ કે તમને ખબર પડશે કે જ્ઞાન છે પરંપરામાં હોવું બહુ જરૂરી છે. અને પરંપરા વિશે આપણે 4થા અધ્યાયમાં ડિટેલમાં ચર્ચા કરીશું. હવે તમને બધાને મારો પ્રશ્ન છે કે ભગવદ્ ગીતાનો અર્થ શું થાય? તમે બધા લખજો. બરાબર, ભગવદ્ ગીતાનો અર્થ તમે શું માનો છો એ તમે લખો તમારા ચેટ બોક્સમાં. ખાસ તો જે નવા પાર્ટિસિપન્ટ છે એ લખે, અથવા જૂના પાર્ટિસિપન્ટ પણ લખો કે ભગવદ્ ગીતાનો અર્થ શું થાય. આ એક અર્થ મેં આપ્યો છે કે ભગવત એટલે કે ભગવાન, અને ગીતા એટલે ભગવાન દ્વારા ગવાયેલું ગીત એટલે ભગવદ્ ગીતા. બરાબર, આપણને બધાને એમ થાય કે ભગવાન હું બહુ મુશ્કેલીમાં છું, તમે મારી સાથે વાત નથી કરતા. ભગવાન કે મેં તને ભગવદ્ ગીતા આપી છે, તું એ વાંચતો નથી. કારણ કે ભગવદ્ ગીતા એ લાઈફ મેન્યુઅલ છે. ખરેખર જીવન કઈ રીતના જીવવું ને એનું લાઈફ મેન્યુઅલ ભગવાન આપણને આપીને ગયા છે, પણ આપણે ક્યારેક ખોલતા નથી. જો કોઈ પણ વસ્તુ લો, ઇવન રમકડું લો, મોબાઈલ લો, તો મોબાઈલ સાથે પણ નાની એવી પુસ્તિકા આવે કે નહીં, નાની એવી બુક આવે. તમે કાર લો તો કારની સાથે આટલી જાડી બુક આવે. બરાબર, એમાં બધું લખેલું હોય છે કે કઈ રીતના શું શું કરવાનું છે, બધું એમાં ડિટેલમાં આપેલું હોય છે. બરાબર, તો તમે વિચાર કરો કે સામાન્ય એવી વસ્તુ પરચેસ કરો, એને કઈ રીતના રન કરવી, બરાબર, એની ગાઈડલાઈન સાથે મેન્યુઅલ આવતું હોય, તો તમને શું લાગે છે કે આટલો મોટો મનુષ્ય દેહ આપને પ્રાપ્ત થયો છે, તો આની સાથે કોઈ લાઈફ મેન્યુઅલ નહીં હોય? છે, એનું નામ છે ભગવદ્ ગીતા. આપણે ખોલતા નથી. ભગવદ્ ગીતા છે એ તમને બધાને ખબર હશે
કે એ મહાભારતનો ભાગ છે. તમે બધા BR ચોપડાનું મહાભારત તો જોયું જ હશે કોરોના કાળમાં, બરાબર? તો એનું જે ભીષ્મ પર્વ છે એનો જે ભાગ છે, અને ભગવદ્ ગીતા એટલે કૃષ્ણજી અને અર્જુનજી વચ્ચેનો જે સંવાદ છે, બરાબર? હવે તમને બધાને પ્રશ્ન થાય કે ભાઈ તમે ભગવદ્ ગીતા યથારૂપ જ શું કામ લો છો, બીજી કોઈ ભગવદ્ ગીતાને કેમ ફોલો નથી કરતા? તો ભગવદ્ ગીતા યથારૂપ ફોલો કરવાનું એક કારણ છે કે એ ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. ચોથા અધ્યાયના પહેલા અને બીજા શ્લોક, આપણે 2 શ્લોક સમજીશું ત્યારે તમને હજી આ વધારે ક્લિયર થશે ચોથા અધ્યાયમાં કે શું કામ આપણે ભગવદ્ ગીતા યથારૂપ જ આપણે બરાબર ફોલો કરીએ છીએ. તો એક તો વાયર હોય ને, વાયર એ તમે લાઈવ પકડો તો જ કરંટ આવે ને, એ જ રીતના આ લાઈવ કરંટ છે, ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે, બરાબર? હવે ભગવદ્ ગીતા વિશાળ પુસ્તક છે. આમ તો ખરેખર વ્યવસ્થિત અભ્યાસ કરવો હોય ને આખી ભગવદ્ ગીતાનો તો મિનિમમ 1 વર્ષ લાગે, મિનિમમ 1 વર્ષ. ઘણા બધા મારી સાથે ભક્તિ શાસ્ત્ર બરાબર કરી રહ્યા છે, ભક્તિ શાસ્ત્રી, તો એ બધાને ખબર છે કે 2 વર્ષનો કોર્સ છે. 2 વર્ષ સુધી ભગવદ્ ગીતા જ ભણવાનું હોય છે, બોલો, બરાબર? 2 વર્ષ સુધી ભગવદ્ ગીતા ને બીજા 2-3 જે ગ્રંથો છે, પણ ઓલમોસ્ટ 1.5 વર્ષ સુધી તો ભગવદ્ ગીતા જ ચાલે. ખાલી ભગવદ્ ગીતા સમજવામાં 1.5 વર્ષ જાય. છતાં 18 દિવસમાં આપણે જે ભગવદ્ ગીતાના મુખ્ય શ્લોકો છે, 700 શ્લોક છે ટોટલ ભગવદ્ ગીતામાં, એમાંથી મુખ્ય શ્લોક છે 108, એને કવર કરીશું અને મુખ્ય જે પ્રવાહ છે એના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું. તો કોઈ પણ વૃક્ષ ઉપરથી ફ્રૂટ લેવાની 2 પદ્ધતિ છે, ફળ તોડવાની. એક તો પાણો મારો અને ફળ છે એ પડે નીચે અને ધૂળ વાળું થાય, તૂટેલું ફૂટેલું મળે, અને બીજું કોઈક ત્યાં વૃક્ષ ઉપર ચડી અને તમને તોડીને આપે, બરાબર? તો ગુરુ જે છે એ કરે છે શું કરે છે? ઓરિજિનલ ઇન્ટેક જ્ઞાન આપે છે. જે પરંપરામાં જે છે એમાંથી જે મળતું જ્ઞાન છે એ ઓરિજિનલ જ્ઞાન છે, બરાબર? હવે શું કામ પરંપરાનું મહત્વ છે, બરાબર? અને શું કામ ગુરુ પાસેથી જ શીખવું જોઈએ? તો ચોથા અધ્યાયમાં આપણે જોઈશું કે એમાં પદ્મ પુરાણનો સરસ મજાનો શ્લોક છે કે જેમાં 4 પરંપરાઓનું, 4 સંપ્રદાયની મુખ્ય વાત થતી હોય છે. ત્યારે તો ભગવદ્ ગીતાના 700 શ્લોકો, જેમાં 574 શ્લોક છે ભગવાન પોતે બોલે છે, 84 શ્લોક અર્જુનજી બોલે છે, સંજય 41 શ્લોક બોલે છે, અને ધૃતરાજ છે એ 1લો શ્લોક બોલે છે, બરાબર? હવે 700 શ્લોકનું જે વિભાજન છે એ આ રીતના કરવામાં આવેલું છે કે પેલા જે 6 અધ્યાય છે એને કર્મયોગ તરીકે ઓળખવામાં આવે છે, વચ્ચેના જે 6 અધ્યાય છે એ ભક્તિ યોગ, અને છેલ્લા જે 6 અધ્યાય છે એને જ્ઞાન યોગ. તમે બધાએ મોતી જોયું હશે. મોતી હોય ને એ આ રીતના ઉપર નીચે છીપ હોય છે અને વચ્ચે મોતી હોય છે, બરાબર ને? ઉપર પણ હાર્ડ હોય છે, નીચે પણ એકદમ હાર્ડ કવર હોય છે, અને આ રીતના બંધ હોય છે. તો આ જે ભક્તિ છે ને આખી ભગવદ્ ગીતાનો સાર છે. તમને ખબર પડશે ધીમે ધીમે. તમે બધાએ સાંભળ્યું હશે કે નાના ભગવદ્ ગીતામાં તો કર્મયોગ જ કીધો છે ને કર્મ જ કરવાનું છે, પણ ધીમે ધીમે મારી સાથે બની રહેજો. 18 અધ્યાય ભગવદ્ ગીતા શું છે તમને ખરેખર ખ્યાલ આવશે. તો એમાં ઓરિજિનલ જે સાર છે વચ્ચે છે, આગળ અને પાછળ છે કર્મયોગ અને જ્ઞાન યોગનું પ્રોટેક્શન છે, બરાબર? તો ભગવદ્ ગીતામાં મુખ્ય 5 વિષયો છે જે આપણે ભણવાના છે. એમાં ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. આમાં એક જ વસ્તુ એવી છે જે કર્મ છે, જે આપણે ચેન્જ કરી શકીએ છીએ, અને ખરેખર ભગવદ્ ગીતા એના માટે જ છે કે આ જે 5મો જે ટોપિક રહ્યો ને આને ચેન્જ કરવાનો છે, બરાબર? તો ભગવદ્ ગીતા 18 દિવસમાં શરૂઆત કરીએ 1લો અધ્યાય, બરાબર? ને 1લો અધ્યાયની શરૂઆત કરીએ તો એની પહેલા તમારી સામે 3 વ્યક્તિ છે. કોણ કોણ છે આ 3 વ્યક્તિ? બોલી જાઓ. હરે કૃષ્ણ. બોલો બોલો ફટાફટ. અહીંયા કોણ છે? દુર્યોધન. ધૃતરાજ છે, અહીંયા અર્જુનજી છે અને દુર્યોધન. હવે 1લો અધ્યાય સમજવો હોય ને તો બહુ સિમ્પલ છે કે આ 3 વ્યક્તિ શું વિચારે છે, એ 1લો અધ્યાય છે. ધૃતરાજ શું વિચારે છે, અર્જુનજીના મનમાં શું ગડમથલ ચાલે છે, અને દુર્યોધન છે એના મનમાં શું ગડમથલ ચાલે છે. આટલું તમે સમજી જાવ ને એટલે તમારો 1લો અધ્યાય છે ક્લિયર થઈ ગયો છે, બરાબર? જાણવાની કોશિશ કરીએ. પહેલા શ્લોકની અંદર આપણે એન્ટર કરીએ. આજે ઓરિએન્ટેશન એવું બધું લેવાનું હતું ને એટલે થોડું આપણે 1લો અધ્યાય 1લો શ્લોક શરૂઆત કરતા થોડો સમય લાગે. આવતીકાલથી સ્ટ્રેટ ફોરવર્ડ આપણે બરાબર ભગવદ્ ગીતા 2જો અધ્યાય 1લા શ્લોકથી આપણે શરૂઆત કરવાના છીએ. ચિંતા નહીં કરતા. આજે થોડું કોર્સની રૂપરેખાઓ સમજવા માટે થોડો સમય જતો હોય છે. ઓકે, તો શરૂઆત કરીએ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાસ્યૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્રે પૂછ્યું, કહ્યું, સંજય, કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું?
તો ધૃતરાષ્ટ્ર પ્રશ્ન પૂછે છે. જો ભગવદ્ ગીતાની શરૂઆત જ ધૃતરાષ્ટ્રથી થાય છે. એક જ શ્લોક બોલે છે આખા ભગવદ્ ગીતાની અંદર. પછી હવે ધૃતરાષ્ટ્ર કોઈ શ્લોક બોલતા નથી. એને બીજો કોઈ ધૃતરાષ્ટ્રનો કોઈ શ્લોક છે જ નહીં. બરાબર. તો એમ કે છે કે કુરુક્ષેત્ર અને તીર્થ સ્થાન એટલે કે ધર્મ ક્ષેત્ર. તો ભાઈ ધર્મ ક્ષેત્ર શું કામ કીધું છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિને? બોલી જાવ ચલો. શું કામ ધર્મ ક્ષેત્ર? હરે કૃષ્ણ બોલો. આશાજી બોલો. આશાજી, ધર્મ ક્ષેત્ર શું કામ કીધું છે? અહીંયા તો યુદ્ધ થવાનું છે, અસંખ્ય મૃત્યુ થવાના છે. બોલો કપિલરાયજી, ધર્મ ક્ષેત્ર શું કામ? હરે કૃષ્ણ Unmute. પ્રભુજી. હા બોલો બોલો. તમે મ્યુટ થઈ ગયા પાછા. હરે કૃષ્ણ. જે જગ્યા ઉપર એમ કે આ પે થવાનું છે યુદ્ધ, એ જગ્યા પૂરી ક્ષેત્ર છે એ ધર્મવાળી છે અને તીર્થ સ્થાન છે, એટલે એ તીર્થ સ્થાન કહેવામાં આવે છે. શું કામ તીર્થ સ્થાન છે? બરાબર ને. મારો પ્રશ્ન એ છે, મીનાબેન રાવલ તમે બોલો, શું કામ તીર્થ સ્થાન છે અને ધર્મ ક્ષેત્ર શું કામ કીધું છે? મોનાજી બોલો. હરે કૃષ્ણ નમ્રતાજી, મોનાજી. પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. બોલો. બોલો બોલો. આ જગ્યા પર કુરુવંશના ઘણા બધા રાજાઓએ ઘણા બધા તપ ને યજ્ઞો કર્યા હતા. તેથી ભગવાને પ્રસન્ન થઈને કહ્યું હતું કે આ જગ્યા ખૂબ પવિત્ર થઈ ગઈ છે, એટલે આ જગ્યા ઉપર જો ધર્મની સાઈડ કોઈ પણ કાર્ય કરવામાં આવશે તો એની તરફ જ ધર્મ રહેશે. તો કુરુના મહાન રાજાએ ત્યાં ખૂબ તપ કર્યું અને છેલ્લે શરીર પણ છોડી દીધું તપ કરતા કરતા. એટલું ઘનઘોર તપ કરી ને ભગવાન છે પ્રગટ થઈને ભગવાન વરદાન આપે છે કે આ જગ્યા ઉપર કોઈ પણ ધર્મની સાઈડથી કઈ પણ યજ્ઞ કરશે, દાન કરશે, તપશ્ચર્યા કરશે અથવા તો યુદ્ધ કરશે, પણ ધર્મ માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં, પોતાના માટે નહીં, ધર્મ માટે. બરાબર. પ્રજાહિત માટે, પ્રજા કલ્યાણ માટે કઈ પણ કાર્ય થશે તો એની એમાં જીત થશે. બરાબર. અને એને સ્વર્ગની પ્રાપ્તિ થશે. એટલે આને ધર્મ ક્ષેત્ર કીધું છે, કારણ કે જે કઈ મૃત્યુ થશે એની ઉચ્ચ ગતિ થશે. બરાબર. તો અહીંયા બીજું એક મહત્વનો પ્રશ્ન છે કે ધૃતરાષ્ટ્ર છે એ મામકાક અહીંયા શબ્દ વાપરે છે અને પોતે અલગ પાડે છે કે મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું. હકીકતે રાજા છે કેવો હોવો જોઈએ? ઇમ્પાર્શિયલ હોવો જોઈએ. એના માટે બધા સરખા હોવો જોઈએ. આમે આ તો એના ભાઈના બાળકો હતા પાંડવો. જો અત્યારે ભૌતિક જગતમાં ભાઈનું મૃત્યુ થાય, સગા ભાઈને, એના બાળકો હોય તો મોટો ભાઈ હોય કે નાનો ભાઈ હોય પોતાના બાળકોની જેમ જ એને સાચવીને ઉછેરીને મોટા કરે. તો અહીંયા પાંડુ રાજાનું મૃત્યુ થઈ જાય અને અહીંયા ધૃતરાષ્ટ્ર છે એવું કે છે કે મારા બાળકોએ શું કર્યું, પાંડુના બાળકો શું કરે છે. મતલબ હકીકત એનો પ્રશ્ન એવો હોવો જોઈએ કે ખરેખર યુદ્ધ ભૂમિમાં શું ચાલી રહ્યું છે. સંજય એ તું મને કે, કારણ કે રાજા તો બધાના હતા. તો અહીંયા કહેવાય ને ધૃતરાષ્ટ્ર કોમન મેન ને રિપ્રેઝન્ટ કરે છે. આપણે બધા કરીએ છીએ ને મારું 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 મારું, એમ અહીંયા આ ભાઈ પણ કરે છે મારું. અને એનું નામ જ શું છે? ધૃત રાષ્ટ્ર. ધ્રુત એટલે કસીને પકડવું અને રાષ્ટ્ર એટલે કે રાષ્ટ્રને કસીને રાષ્ટ્રને પકડવું એટલે કે ધ્રુત રાષ્ટ્ર. બરાબર. હકીકતે દૂધ છે, દૂધને તમે ગરમ કરો અને એમાં કહેવાય કે સ્વીટ નાખો, એનો માવો બનાવો અને એને મીઠાઈ બનાવી શકાય, એના પેંડા બનાવી શકાય. પણ અહીંયા ધૃતરાજ શું કરે છે? એમાં લીંબુ નીચોડે છે ને દૂધને ફાળે છે. મતલબ એક પરિવાર એનો છે, પોતાની આસક્તિ, દુર્યોધન પ્રત્યેની અતિશય આસક્તિના કારણે એ આખો પોતાનો પરિવારને વેર વિખેર કરી નાખે છે. ધૃતરાજ જવાબદાર છે એના માટે. બરાબર. તો એ રીતના ધૃતરાજ છે યુદ્ધ ભૂમિને જોઈ રહ્યા છે અને એની માનસિકતા આપણે જોઈએ તો એને શંકા છે. શું શંકા છે? તો એક તો કુરુક્ષેત્ર છે અને ધર્મ ક્ષેત્ર છે. ધર્મ ક્ષેત્ર છે અને તો એને ખબર હતી કે મારા પુત્રો અધર્મી છે અને એ માર્યા જશે. આની અંદર મને ડાઉટ છે, કારણ કે એને ખબર હતી અધર્મ કરતા હોય, પાપ કરતા હોય, પોતાને તો ખબર જ હોય કે પાપ છે. એવું નથી કે એને ખબર ના હોય. બરાબર. અને એને ખ્યાલ આવી ગયો આપણી સેનામાં કેવી રીતના જીતશે, કારણ કે પેલો શ્લોકમાં એ પોતે કે છે કે આ ધર્મ ક્ષેત્ર છે. બરાબર. પછી એને ભય છે. હવે ખોટું કામ કરતા હોય એને ભય લાગે, સ્વાભાવિક છે. અને ભય લાગવાનું બીજું કારણ એ છે કે એને દુર્યોધન પ્રત્યેની અતિશય આસક્તિ. જો આસક્તિ અને જે સ્નેહ છે એમાં શું તફાવત છે? તમને એમ થાય કે ભાઈ પોતાના પુત્ર પ્રત્યે તો આસક્તિ હોય જ, એમાં શું ખોટું કરે છે? પણ હું તમને પૂછું છું કે આસક્તિ અને સ્નેહ એટલે કે પ્રેમ, એમાં શું તફાવત છે? બોલો. અલ્પા વિક્રમ ગોર માતાજી બોલો.
બીજા હરે કોઈ પણ કૃષ્ણ બોલી શકે. પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો. સ્નેહ એટલે કે પ્રેમ એ બધા પ્રત્યે હોવું જોઈએ. સ્નેહ હોવું એ સારી વાત છે, પરંતુ આસક્તિ એ મોહ છે જે ધૃતરાષ્ટ્ર રાખે છે પોતાના પુત્ર પ્રત્યે. બરાબર છે. ખૂબ સરસ. આસક્તિથી બીજા? બંધન થાય પ્રભુજી. લલિત કુમાર વેદ પ્રભુ, આસક્તિથી બંધન થાય અને પ્રેમ. જો પોતાના બાળકોને પ્રેમ કરવો એ ખોટું નથી, બરાબર, પણ આસક્તિમાં એવું થાય કે એનું જે ખોટું હોય ને એમાં પણ આપણે હામાં હા મિલાવીએ. અહીંયા એવું થાય છે કે દુર્યોધન ખોટો છે, એને ખબર છે કૌરવો ખોટા છે, છતાં આસક્તિ એટલી બધી છે ધૃતરાષ્ટ્રને કે ખોટા છે તો પણ સાથ આપે છે. દુર્યોધન છે ભીમને ઝેર આપી દે છે તો પણ એનો સાથ આપે છે. વાણાવ્રતનો અગ્નિકાંડ થાય છે, તમને બધાને ખબર છે, તમે બધાએ મહાભારત જોયું હશે, વાંચ્યું પણ હશે, કે એમાં કુંતી મહારાણી સહિત 5 પાંડવોને બાળીને ભસ્મ કરવાની યોજના બનાવે છે દુર્યોધન. તો ધૃતરાષ્ટ્રને ખબર હોય છે, બરાબર છે, છતાં પણ એ મૌન ધારણ કરે છે. તો આને કહેવાય આસક્તિ. જ્યારે પ્રેમ કોને કહેવાય? પ્રેમમાં, બરાબર, પોતાનું બાળક કંઈ ખોટું કરતું હોય, બરાબર, તો એને યોગ્ય રસ્તે દોરવું એને પ્રેમ કહેવાય. બરાબર, જન્મ મૃત્યુમાંથી એને બહાર કાઢવું એને પ્રેમ કહેવાય છે. પણ અહીંયા આસક્તિ છે એટલે એને ભય પણ છે, અને એના કારણે એ પક્ષપાતી થઈ ગયા છે આસક્તિના કારણે, કે ભાઈ હું અને મારું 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 આવી એની માનસિકતા છે, ટોટલ ભૌતિકતામાં જીવી રહ્યા છે. આપણે વાત કરી આસક્તિ અને સ્નેહ, બરાબર. તો હવે અસંતોષ અને અધર્મ, બરાબર, એ તમને બધાને ખબર પડી ગઈ હશે કે જ્યારે આસક્તિ હોય ને, અતિશય મોહ હોય ને, ત્યારે અસંતોષ જાગે, મારું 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 મારું. અને જ્યારે અસંતોષ જાગે ને ત્યારે અધર્મ થવો એ બહુ સ્વાભાવિક છે. ભૌતિક જગતમાં થાય કે નહીં? જે માણસ સંતોષી નથી અને ખૂબ જ ભેગું કરવાની લાઈની અંદર, ખૂબ જ ભેગું કરવાના મોહની અંદર, લોભની અંદર કોઈ પણ અધર્મ કરવા માટે પ્રેરિત થતા હોય છે, બરાબર. હવે જો યોગ્ય સમયે યુધિષ્ઠિર મહારાજને યોગ્ય રીતે સિંહાસન આપી દીધું હોત તો એનું પરિણામ શું આવે? તમે બધા ચેટ બોક્સમાં ટાઈપ કરો કે ખરેખર, બરાબર, જો યોગ્ય સમયે યુધિષ્ઠિર મહારાજને આપી દીધું હોત શાસન તો આનું પરિણામ શું આવે? કંઈક જુદું હોત કે નહીં? ટાઈપ કરજો. આપણે ત્રીજા શ્લોકમાં આગળ વધીશું. પશ્યતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતીમ ચમુમ યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. હવે દુર્યોધન છે ગુરુ દ્રોણ પાસે જાય છે, બરાબર, અને આ ઘટનાનું વર્ણન છે સંજય છે ધૃતરાષ્ટ્રને કરી રહ્યા છે, અને દુર્યોધનના શબ્દો છે કે હે મારા ગુરુ, જેઓ પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે. હવે અહીંયા તમે જોવો ને તો દુર્યોધન એના ગુરુ મહારાજ પાસે જાય છે, ગુરુ દ્રોણ પાસે, અને ગુરુ દ્રોણની દુખતી રગ ઉપર હાથ મૂકે છે અને એને કહે છે કે જો તમારો બુદ્ધિશાળી શિષ્ય. એટલે અહીંયા એકચ્યુઅલી જોવા જઈએ તો મેણું મારે છે. શું મેણું મારે છે કોઈને ખબર છે? શું કામ અહીંયા દ્રુપદ પુત્રેણ શબ્દ વાપર્યો છે? શું કામ અહીંયા દુષ્ટધૂમ, દ્રુપદ, બરાબર, દ્રુપદ રાજાના પુત્ર નામ દુષ્ટધૂમ હતું, તમને ખબર છે ને? તો શું કામ અહીંયા દુષ્ટધૂમ શબ્દ નથી વાપર્યો એને? જો જેને પ્રશ્નના જવાબ આવડે હેન્ડરેસ કરો, બરાબર, તમારે હેન્ડરેસ કરવાનો છે, તમારે જવાબ આપવાનો છે, તમારે એક્ટિવ પાર્ટિસિપેન્ટ થવાનું છે, તમારે બધા વિડીયો ઓન કરવાના છે, વિડીયો તમારા ચાલુ રાખવાના છે જેટલાથી પોસિબલ થતા હોય એટલાથી. જે લોકો ટ્રાવેલિંગ કરતા હોય કે બીજા કઈ બીઝી હોય તો ઠીક છે, બાકી વિડીયો ઓન કરો અને હેન્ડરેસ કરો. હરે કૃષ્ણ. બોલો ગીતા સથવારાજી, બોલો ગીતા માતાજી. દ્રુપદ પુત્રેણ શબ્દ વાપર્યો છે તો દુષ્ટધૂમ શું કામ નહીં? શું કહેવા માંગે છે એવું બોલીને? એવું કહીને કહેવા માંગે છે કે એ ડાયરેક્ટ છે ને ટોન્ટ મારવા માંગે છે કે જો આ તમારે જ તમે જે એને જ્ઞાન આપ્યું હતું, બરાબર છે, અને એ અત્યારે સામે એ ઉભા રહ્યા છે, એમ તમે જેને ભણાવ્યા હતા એ જ અત્યારે તમારી સામે ઉભા રહ્યા છે. હા, એવું ટોન્ટ મારવા માંગે છે, મેણું મારે છે. હા, આડકતરી રીતે કહેવા બીજો માંગે છે ને કઈ રીતના કહેવા માંગે છે. હા, એકચ્યુઅલી આયા છે ને એનો રાજકારણી જે સ્વભાવ છે ને, દુર્યોધનનો ડિપ્લોમેટિક સ્વભાવ છે, આપને ખ્યાલ આવે છે કે આશીર્વાદ લેવા જોઈએ, ગુરુ પાસે જઈને આશીર્વાદ લેવા જોઈએ, એની જગ્યાએ એના ગુરુ પાસે જઈને એની ભૂલ દર્શાવે છે. આની પાછળ બહુ મોટી સ્ટોરી છે કે ગુરુ દ્રોણ ને દ્રુપદ રાજા છે, બંને ગુરુકુળમાં સાથે ભણતા હતા, અને એક સમયે પરિસ્થિતિ એવી હોય છે
કે એમાં ગુરુદ્રોણ છે દ્રુપદ રાજાનો જીવ બચાવે છે. દ્રુપદ રાજા કે છે કે તારે જયારે જરૂર પડે ત્યારે કેજે, હું બેઠો છું. બરાબર. બંનેનો અભ્યાસક્રમ પૂરો થાય. ગુરુદ્રોણ તો બ્રાહ્મણ હોય છે, વેદોને ભણાવી અને પોતાનું ગુજરાન ચલાવે. દ્રુપદ છે રાજા બની જાય છે, કારણ કે તો રાજકુમાર હોય છે. હવે એક સમયે ગુરુદ્રોણના પુત્ર અશ્વત્થામા નાનો એવા હોય છે, અને પરિસ્થિતિ એટલી બધી ખરાબ કે લોટનું પાણી પીવડાવવું પડતું હોય છે, દૂધના પૈસા નથી હોતા. બરાબર. ગુરુદ્રોણ ખૂબ દુઃખી થાય છે કે મારી પાસે મારા બાળકનું પાલન પોષણ કરવા માટે દૂધના પૈસા નથી. ત્યારે એને યાદ આવે છે દ્રુપદ, અને દ્રુપદ પાસે જાય છે. મારો મિત્ર છે ને મને કીધું તું કે જયારે જરૂર પડે ત્યારે આવજે. અને દ્રુપદ પાસે જાય છે. દ્રુપદ ખૂબ અપમાન કરે છે કે ભાઈ મિત્રતા તો સમાન લેવલના માણસો માટે હોય, તારું મારું કોઈ સમાન લેવલ છે નહીં, તું તો ભિખારી ગરીબ બ્રાહ્મણ છો, હું રાજા છું, જવા દે અહીંથી. ગુરુદ્રોણ છે ખૂબ ક્રોધે ભરાય અને ભીષ્મદેવ પાસે જાય છે, અને એના બધા બાળકો એટલે કે કૌરવ અને પાંડવો બધાને શિક્ષા આપવા માટેનો પ્રસ્તાવ મૂકે છે, અને બધાને શિક્ષા આપે છે. અને છેલ્લે ગુરુ દક્ષિણામાં એ માગે છે દ્રુપદને લઈને લાવો, પકડીને લાવો. કૌરવો જાય છે, એ માર ખાય છે. પાંડવો જાય છે, દ્રુપદને બંદી બનાવીને લાવે છે. દ્રુપદને બંદી બનાવીને લાવે છે. ગુરુદ્રોણ છે ક્ષમા આપી દે છે, ભાઈ જવા દો, ભલે તમને માફ કરી દીધા. બરાબર છે. અને પછી જ્યારે દ્રુપદને માફ કરે છે તો એને ખૂબ કહેવાય કે ગુસ્સો આવે છે. કોઈ ક્ષત્રિયને આ રીતના માફ કરી દે, બરાબર છે, બંદી બનાવીને, ક્ષત્રિયનું લોહી ઉકળી જાય. એ કે હવે તો હું બદલો લઈશ. કોણ કે? દ્રુપદ કે. એના પુત્ર નહોતા, યજ્ઞ કરે છે, યજ્ઞમાંથી એને એક પુત્ર ને એક પુત્રી ઉત્પન્ન થાય છે. શું નામ હોય છે એનું? યજ્ઞમાંથી ઉત્પન્ન થતી પુત્ર અને પુત્રીનું બોલી જાઓ. દૃષ્ટધુમ અને દ્રૌપદી. બરાબર. હવે એ જે દુષ્ટધુમ છે એનો જન્મ જ શેના માટે થયો હોય છે? તો કે ગુરુદ્રોણનો વધ કરવા માટે, ગુરુદ્રોણને મારવા માટે. બરાબર. એનો જન્મ જ એના માટે થયો છે કે ભાઈ એનો વધ કરવાનો. બરાબર. પણ અહીંયા તમે જો છતાં ગુરુદ્રોણ છે ને બધું જ્ઞાન આપે છે. ગુરુદ્રોણ છે એને શીખડાવે છે, શસ્ત્ર વિદ્યા શીખડાવે છે. એટલા માટે અહીંયા ટોન્ટ મારે છે કે જો તમારા કરતા તો તમારો શિષ્ય છે ને બુદ્ધિશાળી છે. બરાબર છે. અને હવે આવી મૂર્ખાઈ તમે બીજી વાર કરતા નહીં, એટલે ટોન્ટ મારે છે કે તમારો અર્જુન પ્રત્યેનો ભાવ પણ મને ખબર છે કે તમને અર્જુન પ્રત્યે ખૂબ પ્રેમ છે. અહીંયા જે તમે કહ્યું છે ને એવું તમે આગળ કરતા નહીં, એવું દુર્યોધન એ કે છે. તો આ ઘણા બધા શ્લોક છે કે જેમાં દુર્યોધનનું રાજકીય જે માઇન્ડ છે, એનું જે પોલિટિકલ સ્વભાવ છે. પછી તમે જુઓ કે આપણે ત્રીજા શ્લોકમાં એને દ્રુપદ પુત્રને કીધું અને ટોન્ટ માર્યો. 4 થી લઈને 6 શ્લોક તમે જોશો તો એમાં જે દુર્યોધન છે એ ભીમ અને અર્જુનનું નામ લેશે, અને એ ગુરુદ્રોણને કહેશે કે જેવું તમે સહાનુભૂતિ દેખાડી છે દુષ્ટધુમને બધું શીખડાવવાની, એવી સહાનુભૂતિ હવે તમારા પ્રિય અર્જુન માટે દેખાડતા નહીં. બરાબર છે. અને એનો તમે વધ કરજો. 7મા શ્લોકમાં આપણે જોઈએ તો એ દ્વિજ ઉત્તમ તરીકે સંબોધન કરશે. કોનું? ગુરુદ્રોણનું. હમણાં એને ખૂબ જ ઇન્સલ્ટ કર્યું, ખૂબ અપમાન કર્યું, બરાબર, મેણું માર્યું, અને હવે એનું જ પાછું બ્રાહ્મણ શ્રેષ્ઠ તરીકે સંબોધન કરે છે. બરાબર. પાછું તો વાળવું પડે ને. વળી ગુરુદ્રોણ એમ કે ના ના, હવે મારું આટલું બધું ઇન્સલ્ટ થયું, મારે યુદ્ધ નથી કરવું, હું જાઉં છું. બરાબર. આ ધનુષ ને આ તીર મૂક્યા. બરાબર. તો અહીંયા પાછું વાળી લે છે, નહીં તમે બ્રાહ્મણ શ્રેષ્ઠ છો. 8મા શ્લોકમાં જોઈએ તો પોતાના તરફથી અલગ અલગ સેના નાયકોનો એ ઉલ્લેખ કરે છે, જેમાં સૌથી પહેલા નામ લે છે ગુરુદ્રોણનું નામ લે છે. હકીકતે નામ લેવું જોઈએ ભીષ્મનું, કારણ કે ભીષ્મ છે સૌથી મોટા યોદ્ધા છે કૌરવો તરફ, પણ એ ગુરુદ્રોણનું નામ લે છે. કારણ કે એક તો એનું હમણાં ઇન્સલ્ટ કર્યું છે, અપમાન કર્યું છે, એટલે પહેલા નામ લે છે. અને બીજું એને ખબર છે કે શિષ્ટાચાર એવો છે કે બ્રાહ્મણનું નામ પહેલા લેવું જોઈએ. એટલે ગુરુદ્રોણ બ્રાહ્મણ છે, ભીષ્મ છે ક્ષત્રિય છે. બરાબર. એટલે ભીષ્મ, અને ભીષ્મ પછી કર્ણનું નામ લે છે, અને પછી તો કે કૃપાચાર્ય, અશ્વત્થામા, આ બધાનું નામ લે છે. કારણ કે કૃપાચાર્ય, અશ્વત્થામા આ બધા કોણ છે? તો કે ગુરુદ્રોણના ફેમિલી મેમ્બર છે. એટલે ગુરુદ્રોણને ઇનડાયરેક્ટલી કહે છે કે જો તમારા સગાવાલા છે ને એ પણ અમારી સાઈડ છે, તો તમે ધ્યાનથી લડજો એમ. અને 8મા શ્લોકમાં વિકર્ણનું નામ લે છે. વિકર્ણ આમ જુઓ તો 100 કૌરવો છે, પણ એક જ વિકર્ણનું શું કામ નામ લીધું? તો વિકર્ણ એક એવો છે કે જે દ્રૌપદીજીનું વસ્ત્રહરણ થતું હતું ને ત્યારે ઉભો થઈને બોલ્યો હતો કે ભાઈ રેવા દે, બરાબર, આપણી માં કહેવાય, મોટા ભાઈની પત્ની આપણી માં સમાન કહેવાય, અને એને વસ્ત્રહરણ કરવું, એને નિર્વસ્ત્ર કરવું એ આપણને શોભે નહીં, આપણી માં છે. એ એક જ એવો જે કૌરવ છે એ ઉભો થઈને બોલ્યો હતો. એટલે વિકર્ણના નામનો ઉલ્લેખ છે. બરાબર.
એટલે દુર્યોધન કેવા માંગે છે કે આ ભાઈ એ સમયે તો ઉભો થયો તો સોફ્ટ કોર્નર બતાવ્યો હતો ને, બરાબર, પાંડવો પ્રત્યે, એટલે અત્યારે આનું નામ પણ લઈ લઈએ એટલે એને એમ થાય કે ભાઈ મારું ઇમ્પોર્ટન્સ છે, બરાબર. અને આગળ પછી ધારો કે બધાનું નામ લીધું છે, પછી એમ થાય કે ભાઈ બીજા બધાનું નામ ના લઉં તો બીજા બધાને ખોટું લાગશે, એટલે બધાનું નામ લે છે. મારી પાસે બીજા બધા વીરો પણ છે, બરાબર, જે પોતાનો જીવ આપવા માટે તૈયાર છે. આ 9મા શ્લોકની અંદર એક શબ્દ આવે છે ત્યક્ત જીવિતા. તમે શ્લોક વાંચશો ભગવદ ગીતા ખોલીને તો તમને ખ્યાલ આવશે. એ ત્યક્ત જીવિતા એટલે નેગેટિવ પ્રિડિક્શન છે, અપશુકન છે. દુર્યોધન એવું બોલે છે કે એવા વીરો છે જે પોતાનો જીવ આપવા માટે તૈયાર છે, પોતાનો જીવ આપવા માટે તૈયાર છે. હકીકતે એને એવું શબ્દ વાપરવો જોઈએ કે બધા મને જીતાડવા માટે આવ્યા છે. તો એ યુદ્ધ જીતવાનું એક કારણ બની રહે છે પાંડવો માટે, ત્યક્ત જીવિતા. અને 10મા શ્લોકની અંદર એ કહે છે કે અમારી સેના અમાપ છે, બરાબર, અમાપ છે. આ એક શબ્દ વાપરે છે, અપર્યાપ્ત, બરાબર, જેમાં ભીમ, બરાબર, કે ભીમ દ્વારા રક્ષાયેલું છે તો પણ એ પર્યાપ્ત નથી. અને ગુરુ દ્રોણ અને ભીષ્મને ટાર્ગેટ કરીને કહે છે કે ભીષ્મ છે એટલે અમારું સેના છે એ અમાપ છે, પૂર્ણ થાય છે. અને ગુરુ દ્રોણને એવું કહે છે કે તમે છો ને એટલે પૂર્ણ થાય છે. એક જ શબ્દથી ભીષ્મ અને દ્રોણ બંનેને ટાર્ગેટ કરે છે. એ અપર્યાપ્તમ અને પર્યાપ્તમ શબ્દ છે. તમને બધાને એમ થાય કે તો આ બધાને હદ કરવો, બધાનો વધ કરવો એ યોગ્ય છે? તો શાસ્ત્રમાં જો 6 પ્રકારના આતતાઈઓનું વર્ણન છે. એમાં ઝેર આપનાર હોય, આગ લગાડનાર હોય, ઘાતક શસ્ત્રોથી હુમલો કરનાર હોય, ચોર હોય, બીજાની જમીન ઉપર કબજો કરનાર હોય, ને બીજાની પત્નીનું અપહરણ કરનાર, આવા જે 6 પ્રકારના આતતાઈઓનું વર્ણન છે, દુષ્ટોનું વર્ણન છે. અને આવા બધાનું ઓન ધ સ્પોટ, બરાબર, એનો વધ કરી શકાય, શાસ્ત્ર એવું કે છે. એટલે તમારે ફોલો નહીં કરવાનું, કારણ કે આપણે તો અત્યારે કાયદાની જોગવાઈ મુજબ, બરાબર, આપણે ચાલવું જોઈએ. પણ એ સમયે, બરાબર, આ જે નિયમો હતા એ મુજબના નિયમો પ્રમાણે બધા કૌરવોનો વધ કરવો એમાં કોઈ પાપ નથી, કારણ કે બધા આતતાઈઓ છે અને બધા જ આ ખરાબ કામ કર્યા હતા. ને ઝેર આપ્યું હતું ભીમને, આગ લગાડી હતી વાણાવ્રતમાં, ઘાતક હથિયારોથી હુમલો વારંવાર કર્યો તે લોકોએ, અને ચોરી, બરાબર, તો કે ભાઈ જે ઝૂકતું, બરાબર, રમવું અને બધું લૂંટી લીધું હતું, બીજાની જમીન ઉપર કબજો અને દ્રૌપદીજીનું વસ્ત્રહરણ કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ બધા આતતાઈઓ છે અને એનો વધ છે કરવો જ જોઈએ. હવે આ બધું થાય છે પછી શંખનાદ થાય છે, બરાબર. આપણે જોયું પેલું ધૃતરાષ્ટ્રની માનસિકતા જોઈ, બીજું આપણે કોની માનસિકતા જોઈ, બરાબર, દુર્યોધનની, કે દુર્યોધન શું વિચારે છે. એટલે 2 વ્યક્તિની માનસિકતા આપણે અહીંયા કવર કરી છે. હવે આના પછી આપણે અર્જુન શું વિચારે છે એ જોઈશું. પેલા અધ્યાયમાં ખરેખર કોઈ તત્વજ્ઞાન નથી. પેલા અધ્યાયની અંદર આટલું જ છે કે આ બાજુ દુર્યોધન છે એ સામેવાળા સેનાનું, બરાબર, નિરૂપણ કરે છે, પછી પોતાની સેનાનું નિરૂપણ, વચ્ચે શંખનાદ અને અર્જુનજીના યુદ્ધ ના કરવાના 4 કારણો, અને બીજા અધ્યાયના 6થા શ્લોકનો મળીને ટોટલ 5 કારણ. એટલે પેલો અધ્યાય પૂરો. એટલે 19મો શ્લોક તમે જુઓ તો એમાં અલગ અલગ શંખ ફૂંકાય છે અને ખડભડાટ મચી જાય છે, અને એનાથી ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિદીર્ણ થઈ જાય છે. હૃદય વિદીર્ણ થઈ જાય તો વિખેરી નાખે છે, કારણ કે ભગવાનના શંખ છે એ દિવ્ય શંખ છે. જો સંજય છે એ બધા શંખોનું વર્ણન કરે છે, ભગવાન સાઈડના બધા શંખોનું વર્ણન કરે છે નામજોગ. સામેવાળાના શંખ નાદ થાય છે પણ નામજોગ વર્ણન નથી મળતું. ભગવાનનો શંખ છે તો 15મો અને 16મો શ્લોક 2 વાંચશો તો તમને ખબર પડશે કે ભગવાનના શંખનું નામ પાંચજન્ય છે, બરાબર, દેવદત્ત છે, બરાબર, અર્જુનના શંખનું નામ છે, બરાબર, પછી ભીમનું પંડ્ર છે. તો આવી રીતના શંખના નામ છે, કારણ કે દિવ્ય શંખ છે. હવે તમે મને કયો કે પાંડવોના યુદ્ધના જીતવાના કારણ કયા કયા હતા? હેન્ડરેસ કરીને બોલી જાવ, ચલો. કયા કયા કારણ છે? ટોટલ 9 કારણ છે પાંડવો યુદ્ધ જીત્યા છે. પહેલું કારણ કયું? બોલો. પહેલું ધર્મ ક્ષેત્ર, પછી કપિધ્વજ, પછી ભગવાન અગ્નિ આપેલો રથ, અગ્નિદેવે આપેલો રથ, મોક્ષદા એકાદશી, ભગવાન કૃષ્ણ સાથે હતા. ભગવાન કૃષ્ણ સાથે હતા, પછી દિવ્ય શંખનાદ, પછી ગાંડીવ એમની પાસે હતું, પશુપતાસ્ત્ર શિવજી આપેલું હતું, હનુમાનજી પોતે બિરાજે, અર્જુનના રથ ઉપર હનુમાનજીની ધજા, હા, હનુમાનજી સ્વયં બિરાજમાન હતા, હા, ત્યક્ત જીવિતા, મોક્ષદા એકાદશી હતી, અને ભાગ્યલક્ષ્મી અને ભગવાન પોતે
તો તમે આ લખી રાખજો. આ ટોટલ 9 કારણો છે. આ જે છે એ ટોટલ 9 કારણ છે, બરાબર, પાંડવોના યુદ્ધ જીતવા માટેના, બરાબર છે. તો આ 9 કારણ તમે બધા જ્યારે લેવલ 2 માં આવશો, પછી તમે જ્યારે ભક્તિ શાસ્ત્રમાં આવશો, ત્યારે હજી બીજા કારણોની પણ ત્યાં ચર્ચા કરવામાં આવતી હોય છે, બરાબર છે. અને તમે આ શ્લોકો વાંચશો પેલા અધ્યાયના, એમાં ભીમનું પેલા નામ લેવામાં આવે છે, અર્જુનનું પેલા નામ લીધું છે. એ શું કામ? એ સિક્વન્સ છે. શું કામ પેલા ગુરુ દ્રોણ, પછી ભીષ્મ, પછી કર્ણ, પછી બરાબર બીજા બધાના નામ છે. એ લેવલ 2 માં બહુ ડિટેલમાં ભણાવવામાં આવતું હોય છે. અને લેવલ 2 માં 700 શ્લોકો ડિટેલમાં ભણાવવામાં આવતા હોય છે, કારણ કે એમાં આપણી પાસે સમય જાજો હોય છે. 18 અઠવાડિયા સુધી કોર્સ ચાલતો હોય છે, બરાબર. અને અહીંયા આપણે બેઝિક કોર્સમાં તમે બધા રજીસ્ટર થયા છો. બેઝિક કોર્સની અંદર કઈ રીતના ખરેખર જ્ઞાનનો પ્રવાહ ચાલે છે, કઈ રીતના ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારીશું. તમે 18 દિવસમાં ભગવદ્ ગીતા ઓલમોસ્ટ સમજી જશો, પણ 700 શ્લોકો છે એ તમે લેવલ 2 માં થી લઈને ભક્તિ શાસ્ત્રી સુધી પહોંચશો ત્યારે તમે કમ્પ્લીટલી સમજી શકશો, બરાબર છે. હવે 29માં શ્લોકમાં અર્જુનજી છે એ કરુણામાં ડૂબી જાય છે. ભગવાન એને યોગ માયામાં મૂકે છે, અને અર્જુનજીનું અંગોનું કંપન થાય, મોઢું સુકાઈ જાય, શરીર ધ્રુજે, રૂવાડા ઉભા થઈ જાય, ગાંડી ધનુષ્ય સરકી જાય છે, ત્વચામાં બળતરા થાય છે. શું કામ? તો કે ભક્ત અને અભક્તની વચ્ચે આ તફાવત છે, બરાબર. હવે અર્જુનજીના યુદ્ધ ના કરવાના 5 કારણ છે તમારી સામે. જો આ ખાસ તો આ અધ્યાયની અંદર 4 અને બીજા અધ્યાયનો 1 6, આ 5 કારણો છે ને, આ કારણ બહુ મહત્વના છે. પેલા અધ્યાયમાં જો આ 5 કારણ તમને સમજાઈ જાય તો તમે પેલો અધ્યાય છે સમજી ગયા છો. કે અર્જુન છે દલીલ કરે છે કે ભાઈ મારે યુદ્ધ નથી કરવું ભગવાન. એમાં સૌથી પહેલું કારણ છે 28મા શ્લોકમાં જે આપે છે ને, એ કરુણા, બરાબર. હવે આપણે કરુણાને એડ્રેસ કરીએ. 28મા શ્લોકમાં અર્જુન કહે છે, શું કહે છે? કે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લલાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે, મારું મોં છે સુકાઈ રહ્યું છે. વિચાર કરો કે અર્જુન જે છે એના ભાઈ યુધિષ્ઠિર જે છે એ સમ્રાટ બનવાના છે, બરાબર. સમ્રાટ એટલે તમને બધાને ખબર હશે ને, આખા પૃથ્વીનું એક હતું શાસન હોય સમ્રાટના હાથમાં. એ કોઈ રાજાની વાત નથી, કોઈ વડાપ્રધાન પ્રેસિડેન્ટની વાત નથી. આખા પૃથ્વીનું એક હતું શાસન હોય, એને સમ્રાટ કહેવાય. એમાં બધા આવી ગયા, બધા દેશોનું રાજ્ય એક જ વ્યક્તિના હાથમાં હોય, શાસન એક જ વ્યક્તિના હાથમાં હોય. લાઈક પ્રભુ શ્રીરામ આવ્યા, બરાબર, ભગવાન શ્રીરામ આવ્યા તો એ પણ ચક્રવર્તી સમ્રાટ હતા, ભગવાન પોતે પણ. તો આખા વિશ્વનું રાજ્ય એમના હાથમાં, શાસન એમના હાથમાં હતું. પરીક્ષિત મહારાજ હતા, એ પણ ચક્રવર્તી સમ્રાટ હતા, બરાબર. એમ અહીંયા યુધિષ્ઠિર મહારાજ છે એ પણ ચક્રવર્તી સમ્રાટ બનવા જઈ રહ્યા છે. તો વિચાર કરો કે અર્જુન જે છે એના ભાઈ બનવાના છે, એનું પદ પણ એટલું જ ઊંચું, બરાબર, એ પ્રાપ્ત થાય, છતાં પણ એવું કે છે કે આ બધાને મારવાને એ મને યોગ્ય નથી લાગતું. કરુણા આવે છે. એને ખબર હતી કે અહીંયા બહુ બધા માણસોનો વધ થઈ જવાનો છે. એવું નહોતું કે અર્જુનને ખાલી સામેવાળા માટે, બરાબર, કે એના ખાલી પોતાના માટે દયા છે, કે પોતાના પક્ષના સૈનિકો મરી જાય એના માટે કરુણા છે, એવું નહીં. સામેવાળા માટે પણ અર્જુનજીને એટલી જ કરુણા છે, બરાબર. બાકી તો જો ધૃતરાષ્ટ્ર તો એવું વિચારતો હતો કે રાજ્ય મળી જાય ને અર્જુન હવે નો લડે ને તો સારું. દુર્યોધન એવું વિચારતો હતો કે ભાઈ યુદ્ધ તો ચપટીમાં પૂરું થઈ જશે. કા? તો કે સામેવાળા પાસે સત્તા નથી. યુધિષ્ઠિર મહારાજ કઈ રાજા હતા ને, તેને કોઈ સપોર્ટ કરશે નહીં, એટલે સત્તા છે નહીં, એટલે યુદ્ધ તો ચપટીમાં પૂરું થઈ જશે, હું બધાનો વધ કરી નાખીશ. પણ અર્જુનને બહુ દુઃખ છે કે ભાઈ આટલા બધા જે મૃત્યુ થાય ને એ યોગ્ય નથી. જો અહીંયા તો આપણે 100 વાર જગ્યા હોય ને એના માટે ભાઈ ભાઈનું વધ થઈ જાય, બરાબર, ભાઈ ભાઈ સાથે અબોલા થઈ જતા હોય છે. અને સમ્રાટ બનવાના છે છતાં કરુણાના સાગરમાં ડૂબી જાય છે. અને 31મા શ્લોકની અંદર અર્જુનજી બીજું કારણ આપે છે કે ભાઈ કોઈ આનંદ નથી. આ યુદ્ધમાં મારા બધા જ સગાઓ મૃત્યુ પામશે. મને એવું ક્યારે લાગે, બરાબર, મને એવું લાગતું નથી કે આમાં મારું કઈ કલ્યાણ હોય, બરાબર. હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની મને કોઈ ઈચ્છા નથી. બધા સગાવાલા જો મૃત્યુ પામવાના હોય તો આમાં અર્જુન એમ કે છે કે હું કોને બતાવીશ? સમ્રાટે કદાચ હું બની જાઉં, બરાબર છે, બતાવવાનું કોને? આપણે આપણી ઘરે ધારો કે પાર્ટી હોય, બર્થડે પાર્ટી હોય, લગ્ન પ્રસંગ હોય, તો આપણને આનંદ ક્યારે આવે? તો કે ભાઈ બીજા બધા રિલેટિવ આવે,
બરાબર. એ તમે કોઈ નવું મકાન બનાવો, તમે બધા રિલેટિવ ને બોલાવો, એ આવે જોવે, તમારા વખાણ કરે, બરાબર, તો આપને ગમે, બરાબર. અને હંમેશા તમને બધાને ખબર છે, આનંદ છે એ બીજા સાથે શેર કરવાથી મજા આવે. પાર્ટી કરવાની ક્યારે મજા આવે? કોઈ બધા હોય તો પાર્ટી કરવાની મજા આવે. અને અર્જુન એમ કહે છે કે બધા તો મૃત્યુ પામશે, મને આનંદ નથી. જો તમે આ રીતના ભગવદ્ ગીતા ક્યારેક કોઈ પાસે શીખી નહીં હોય, ક્યારે તમે સમજી નહીં હોય, તમે ભગવદ્ ગીતામાં વાંચશો તો ત્યાં શ્લોક ઉપર આવા હેડિંગ નથી આપેલા કે આ પાપ માટેનો શ્લોક છે, આગળ જોયું કરુણા માટે, કોઈ આનંદ નથી, આવું હેડિંગ નથી. પણ તમે આજે ભણી રહ્યા છો એ સિસ્ટેમેટિક ભગવદ્ ગીતાના કોર્સમાં તમે એપ્લાય કર્યું છે. તો તમે એકદમ સિસ્ટેમેટિક સ્ટડી કરવાના છો કે તમે ભગવદ્ ગીતાના એક એક શ્લોકનો મર્મ તમે સમજો કે ખરેખર આ શ્લોક શેના માટે છે, બરાબર. હવે ત્રીજું કારણ આપે છે અર્જુન કે ભાઈ આ બધાને મારીશું ને, બરાબર, તો આપણને પાપ લાગશે, પાપ આપણા ઉપર કાબુ મેળવશે. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવવું જોઈએ? હે કૃષ્ણ, તમે તો ભાગ્યની દેવીના પતિ છો, મતલબ લક્ષ્મીના પતિ છો. હે માધવ, લક્ષ્મીપતિ, હે નારાયણ, બરાબર. પોતાના સગાને મારીને આપણે કઈ રીતના ખુશ રહી શકીએ? પાપ અને પુણ્યનો વિચાર કોણ કરે? બરાબર, પાપ પુણ્યનો વિચાર એ કરે કે જેને ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય, જે કર્મના સિદ્ધાંતોમાં જે માનતા હોય, બરાબર, જેને ભગવાનમાં વિશ્વાસ હોય, જેને વેદો, ઉપનિષદો, ભગવદ્ ગીતા, ભાગવતમનું જ્ઞાન હોય, બરાબર, એને પાપ અને પુણ્યનો વિચાર આવે. અર્જુનજી ભગવાનને કહે છે, ભગવાન આમાં તો પાપ નહીં લાગે, આપણે બધાને મારીશું તો? અને છેલ્લે કૌટુંબિક પરંપરા, બરાબર, અર્જુન એમ કહે છે કે આ આખો રાજવંશનો વિનાશ થઈ જશે, કુટુંબોની પરંપરાનો નાશ થઈ જશે, તો બાકીનું પાછળ રહેલા બધા અધાર્મિક થઈ જવાના છે. કારણ કે જો બરાબર કે કુરુક્ષેત્રનું યુદ્ધ થયું તો મોટા ભાગના પુરુષો, એમાં પછી દાદા હોય, મામા હોય, પપ્પા હોય, કાકા હોય, બધા પુરુષો મૃત્યુ પામ્યા. તો વધે કોણ? બધી માતાજીઓ, બરાબર, બધી સ્ત્રીઓ વધે. તો હવે ખાલી સ્ત્રીઓ વધે, બરાબર, તો ઘરમાં કોઈ જ વડીલ ના હોય, કોઈનો કંટ્રોલ ના હોય. ને બીજું, સ્ત્રીઓનો સ્વભાવ કેવો હોય? સ્ત્રીઓ એકદમ કોમળ હોય, બાળક જેવું હોય, અને એનું મન કેવું હોય? બાળક જેવું હોય. કોઈ થોડી મીઠી મીઠી વાતો કરે તો સ્ત્રીઓ છે તરત ભોળવાઈ જાય, બરાબર. તો અર્જુનજી કહે છે, બરાબર, કે બધાનું મૃત્યુ થશે ને તો પાછળ રહેલી સ્ત્રીઓ છે એને કોઈ ભોળવી જશે, અને એનાથી શું થશે? એ બાકીના બધા અધર્મ થશે, બરાબર, અને અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જશે, અને આપણી બધી પરંપરાઓ લુપ્ત થઈ જશે. કારણ કે પછી આવનારા સંતાનોને કોણ પરંપરા શીખડાવશે? અર્જુનજીને ચિંતા છે. અને છઠ્ઠા શ્લોકની અંદર બીજા અધ્યાયમાં અર્જુનજીને એમ કહેશે કે મને કઈ ખબર નથી પડતી કે મારે શું કરવું જોઈએ. આ બધાને જીતી લેવા કે મારે જીતાઈ જવું? મારે શું કરવું જોઈએ? ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરી નાખવું કે પછી એ મારો વધ કરી નાખે? બરાબર, મને કઈ ખ્યાલ આવતો નથી. યુદ્ધ ભૂમિ ઉપર બધા મારી સામે ઉભા છે, પણ મારે શું કરવું મને ખબર નથી. અનિર્ણયતા. ને ખરેખર જયારે અનિર્ણયતા આપણા જીવનમાં આવે, આપણા જીવનમાં ઘણીવાર સામે 5 રસ્તા હોય, આમ જવું, આમ જવું, આમ જવું, આમ જવું, ત્યારે આપણે શું ડિસિઝન લઈએ છીએ, અર્જુનજી શું ડિસિઝન લેશે એ આપણે આવતીકાલના અધ્યાયમાં જોઈશું, બરાબર. તો અર્જુનજી ના જોઈએ તો યુદ્ધ ના કરવાના 5 કારણ જે આપે છે કે કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ અને અનિર્ણયતા. આ જ 5 કારણ છે ને એ આપણે આપણા મનુષ્ય જીવનનું જે અલ્ટિમેટ ગોલ છે, કૃષ્ણ શરણમાં જવું, ભગવાનના શરણમાં જવું, અથવા તો મનુષ્ય જીવનનો ઉદ્દેશ્યને જાણવું કે આપણો જન્મ શું કામ થયો છે ને હું કોણ છું, આ આપણે જાણતા નથી ને એના પણ આ 5 કારણ છે, જે તમે લેવલ 2 માં આવશો ને ત્યાં ડિટેલમાં સમજાવવામાં આવતા હોય છે, બરાબર. તો આવી રીતના પહેલો અધ્યાય છે એની અંદર મુખ્ય બરાબર સામે એકાબીજાની સેનાનું વર્ણન છે, બરાબર, શંખનાદ છે, અને અર્જુનજીના યુદ્ધ ના કરવાના મુખ્ય 5 કારણોની જે ચર્ચા છે, બરાબર, એ જ પહેલા અધ્યાયની અંદર છે. પહેલા અધ્યાયની અંદર કોઈ તત્વજ્ઞાન નથી હોતું, બરાબર. તો આ રીતના જે પહેલો અધ્યાય છે એ આખો પૂર્ણ થાય છે. તમને બધાને એમ થાય કે ભાઈ બધા શ્લોક તો કવર ના કર્યા, પણ મેં તમને પહેલા જ કીધું કે ભાઈ આ જે છે લેવલ 1 નો બેઝિક કોર્સ છે. તમે બધા જ અધ્યાયનો મર્મ સમજી જશો. જો તમને કોઈ પહેલો અધ્યાય વિશે પૂછે કે ભાઈ પહેલા અધ્યાયમાં શું છે, તો તમે બહુ ઇઝીલી કહી શકો કે પહેલા અધ્યાયની અંદર મુખ્ય 3 વસ્તુ છે. પહેલું તો કે 3 વ્યક્તિની મનસ્થિતિ. પહેલું તો કે ધૃતરાષ્ટ્રનો મનસ્થિતિ શું છે, ધૃતરાષ્ટ્ર શું વિચારે છે. બીજું, દુર્યોધનની મનસ્થિતિ શું છે. ને ત્રીજું, અર્જુનની મનસ્થિતિ શું છે. આ 3 વસ્તુ તમે જાણી લો, પહેલો અધ્યાય પૂરો. બીજી રીતના કહીએ તો
સામેવાળા પક્ષનું સેનાનું નિરૂપણ, બરાબર, દુર્યોધનના પક્ષનું સેનાનું નિરૂપણ, એટલે બે સૈન્ય નિરીક્ષણ, વચ્ચે શંખનાદ, અને છેલ્લે બરાબર અર્જુનજી નું વિષાદ. એટલે આ અધ્યાયનું નામ અર્જુન વિષાદ યોગ પણ છે. બરાબર. તો આ રીતના આ અધ્યાયને આપણે સમજી શકીએ છીએ કે ખરેખર ભગવાન છે એ અર્જુનજીને યોગ માયામાં મૂકે છે. આગળ જેમ જેમ તમે આવશો તમને ખબર પડશે કે યોગ માયા એટલે શું છે, મહામાયા એટલે શું છે, ભગવાનની કેટલી કેટલી શક્તિઓ છે, શું કામ અર્જુનજી આવું બિહેવ કરી રહ્યા છે, શું કામ અર્જુનજી આવા બધા પ્રશ્નો પૂછે છે, અર્જુનજીને શું આ કઈ જ્ઞાન નથી, આ ભગવદ ગીતા અર્જુન માટે છે, આપણા માટે છે. તમને ધીમે ધીમે બધા પ્રશ્નોના જવાબ છે ધીમે ધીમે મળશે. મારી સાથે બની રહેજો. આ સાથે આજનો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. મંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.